યસ, વેલુબા વાઘેલા પ્રભુ અને હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ દર્શક પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. યસ, દર્શક પ્રભુની સાથે પણ કોઈ છે આજે? મારા બ્રધર છે સર. ના, મારા બ્રધર છે. હરી બોલ. સરસ, વેલકમ. યસ, ચિંતન પ્રભુ, પિંકેશ પ્રભુ, હિના માતાજી, પિનલજી, રોશનીજી, મેહુલસિંહજી, રવિજી, મનદીપજી, હિનાજી, એતલજી. ઓકે, વેલકમ એવરીબડી. હરે કૃષ્ણ. યસ, સો આજે 18મો દિવસ અને છેલ્લો અધ્યાય, 18મો અધ્યાય. સો તમારા બધાનું ખૂબ ખૂબ અંતઃકરણપૂર્વક સ્વાગત કરું છું કે તમે આ 18 દિવસની યાત્રા પૂરી કરી ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય સાથે. ઇટ ઇઝ વેરી રેર, બહુ જ અલભ્ય છે આ. એટલે ભગવાનની ખૂબ કૃપા હોય તો આપણી ખૂબ જ જેને કહેવાય ને કે સુકૃતિ, બહુ બધી સુકૃતિ હોય તો આ શક્ય છે, નહીં તો શક્ય નથી. ઘણા બધા સારા કર્મો થયા હોય, ઘણા બધા ભક્તોની આપણને કૃપા મળી હોય તો આ શક્ય છે. બહુ સરસ, અદભુત. ઓકે, સો યસ, આજે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર મહારાજનો તિરોભાવ દિવસ છે. શ્રીલા પ્રભુપાદના એ પોતે ગુરુ હતા અને આપણે ગઈકાલે એમના વિશે ઘણું બધું જાણ્યું હતું અને આજે પણ થોડું કવર કરવાની ઈચ્છા છે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે એ લાયન ગુરુ કહેવાતા હતા, આપણે ગઈકાલે જોયું હતું. એટલે આજે પણ તમે જે બી ગૌડી મઠોમાં જાઓ તો ત્યાં આગળ તમે જોતા હશો બહાર સિંહ રાખેલો હોય, રાઈટ? હી વોઝ લાઈક અ લાયન. સિંહ કેવા હોય, એમ કોઈ પણ વ્યક્તિ આવે એની સામે તો એને જેને કહેવાય ને કે કન્વિન્સ કરી દેતા કે યસ, જે ભક્તિનો માર્ગ છે એ જ સાચો માર્ગ છે, રાઈટ? અને જીવન જે છે શેના માટે મળ્યું છે? ભગવાનની સેવા કરવા માટે મળ્યું છે, રાઈટ? તો હી વોઝ સો પાવરફુલ, સો પાવરફુલ. એટલે આપણે ગઈકાલે વાત થઈ હતી કે એમના પિતાજી જે મેજિસ્ટ્રેટ હતા, રાઈટ? અને ભક્તિ વિનોદ ઠાકુર જે પોતે પણ બહુ જ મોટા ભક્ત હતા. અને આ આખું જે આપણા આચાર્યો છે ને બધા જ રાધા કૃષ્ણજીની લીલામાં જે મંજરીઓ છે, જે રાધાજીને શ્રી કૃષ્ણજીની સેવામાં હેલ્પ કરે છે, મદદ કરનારી જે ગોપીઓ છે, અષ્ટ સખી અને બીજી બધી ગોપીઓ, એમાંના આ બધા અવતારો છે. એટલે ખુદ ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, બધા જ. અને પ્રભુપાદને કોઈએ પૂછ્યું હતું એક વખતે કે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે એ કોણ હતા? એટલે એમને કીધું કે સાક્ષાત જે કહેવાય કે વૈકુંઠ લોકમાંથી આવેલા હતા. Who else can do that? એમ કરીને એમને જવાબ આપ્યો. એટલે he was very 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 powerful. એમના પિતાજીએ ખૂબ પ્રાર્થના કરી હતી ભગવાનને કે તમે મારા ઘરે એવા પુત્રને મોકલો કે જેથી કરીને તમારી ભક્તિનો વિકાસ કરી શકું, નહીં તો ઇટ્સ વેરી વેરી ડિફિકલ્ટ, રાઈટ? અને ભગવાને એમને જેને કહેવાય ને કે એમને દેખાયું કે સાક્ષાત ભગવાનનું કિરણ આવ્યું એમની પાસે. એટલે એમને કન્ફર્મ થયું કે ભગવાન આવવાના છે. અને જ્યારે મેં તમને વાત કરી હતી નાના હતા અને રથયાત્રા, જગન્નાથપુરીની રથયાત્રા તો લગભગ બધાને ખબર હોય, જોરદાર, જેને કહેવાય કે નંબર 1 રથયાત્રા. અને એ રથયાત્રા જ્યારે એમના ઘર આગળ, મેજિસ્ટ્રેટનું ઘર હતું, એમના ઘર આગળથી જ્યારે પસાર થતી હતી તો એ રથયાત્રા ત્યાં આગળ રથ ઉભા રહી ગયા, રથ આગળ જાય નહીં, સમોર અધર્વે નતા જતા આગળ, રાઈટ? અને એના કારણે એમને મોકો મળી ગયો. એમની માતા છે એમને ખોળામાં ઉપાડીને લઈ ગયા હતા અને એમની માતાને દર્શન કરવાનો મોકો મળ્યો. એટલે એ વખતે તો એવું શક્ય હતું કે નજીક જઈને પણ કરી શકાતા હતા. અને એમને નજીક જઈને જાય છે તો એમના હાથમાંથી, જેને કહેવાય ને કે આમ છટકીને, બાળક કેવું છટકીને ભાંખોડિયા ભરતા ભરતા આગળ જતું રહે સીધા જગન્નાથજી પાસે. અને જગન્નાથજીના ઉપરથી જે ફૂલોનો હાર જે છે એમના ઉપર પડે છે, બધાને રિયલાઇઝ થાય છે અને પછી રથ આગળ વધે છે. એટલે એવરીબડી ન્યુ કે ધીસ ચાઇલ્ડ ઇઝ રિયલ ડિવોટી ઓફ કૃષ્ણ, રાઈટ? નાનપણનો એમનો એક પ્રસંગ છે, બહુ જ ધ્યાનથી સાંભળવા જેવો પ્રસંગ છે એમના જીવનનો. માત્ર 4 વર્ષની વયના હતા એ અને એમના ઘરે સરસ કેરીઓ આવેલી. ઉનાળામાં કેરીઓ આપણા ઘરે આવે ને એટલે સ્વાભાવિક છે, ટોપલો ભરીને જજ સાહેબ હતા એમના પિતાશ્રી, તો સરસ મજાની કેરીઓ આવેલી અને સોડમ આખા ઘરમાં હોય, કેરીઓ નવી નવી આપણી આવી હોય અને બાળકની સ્વાભાવિક ઈચ્છા હોય તો એમને કેરી ઉઠાવી અને ચાખીને આનંદ કર્યો.
અને એટલી જ વારમાં એમના પિતાજી આવે છે અને એમના પિતાજી કહે છે કે ઓહો, તે કેરી ખાધી? હજી તો આપણે ભોગ લગાવવાનો બાકી છે આ કેરીનો, અને તે ખાઈ લીધી. ને આ 4 વર્ષનું બાળક, તમે વિચારો, ઓન ધ સ્પોટ ત્યાં આગળ કેરી મૂકી દે છે. અને ફોર ધ ફૂલ લાઈફ, એન્ટાયર લાઈફ, વી ડીડ નોટ ટચ મેંગો. કેન યુ ઇમેજિન? એટલા નાના બાળકને. અને જ્યારે ગુરુ થતા ને, 10,000 શિષ્યો હતા એમના, 64 મઠોના અધિપતિ હતા, રાઈટ? 64 મઠો સ્થાપ્યા હતા એમને, બર્મામાં, રંગૂનમાં, જર્મનીમાં, ઇંગ્લેન્ડમાં, લંડનમાં, બધે. તો એ વખતે પણ એમના શિષ્યો જ્યારે એમને કેરી જે છે એ એમને આપતા, ઓફર કરતા, તો એ ના પાડતી. ના, આઈ હેવ ડન એન ઓફેન્સ, મેં અપરાધ કર્યો છે, ભગવાનને તરાયા વગર ખાધું છે. આખી જિંદગી 4 વર્ષના બાળકને બોલો, એવું કેવું ખબર પડે કે આ અપરાધ કેટલો જબરજસ્ત કહેવાય કે ભગવાનને ઓફર કર્યા વગર, ધરાવ્યા વગર, ભોગ લગાવ્યા વગર ના ખવાય. ત્યારથી જ મૂકી દીધું. પછી એમના પિતાને પણ આ બધા ઇન્ડિકેશન્સ છે. ધીઝ આર ઓલ ઇન્ડિકેશન્સ કે ધ ચાઇલ્ડ ઇઝ નોટ a normal child. He is a direct, empowered child from Krishna. અને ભણવામાં પણ એટલા કે લગભગ 8 વર્ષની વયે તો એમને ગીતાના 700 શ્લોકો કંઠસ્થ થયા. કેન યુ ઇમેજિન? એટ ધ એજ ઓફ 8 years, all 700 શ્લોકાસ continuous without mistake, અને એકદમ જાણે કે ફ્લુએન્ટલી he could recite. બીજા ઘણા બધા શાસ્ત્રો ને બધાનો પારંગત હતા. એમને સૂર્ય સિદ્ધાંત નામે ગ્રંથ લખ્યો હતો. એટલો બહુ જ યંગ, મતલબ ઇટ ઇઝ વેરી કાઇન્ડ ઓફ ટીન્સમાં હોય ને ત્યાં એમાં. અને બીજા તો ઘણા બધા લખ્યા હતા, પણ આ સૂર્ય સિદ્ધાંત બી એટલો જબરદસ્ત પાવરફુલ હતો કે એમનું નામ સિદ્ધાંત એના ઉપરથી આપવામાં આવ્યું હતું. અને બાળપણથી જ એમની ઈચ્છા હતી કે મારે ભગવાનના જે નામનો પ્રચાર કરવો છે, સંકીર્તન મુવમેન્ટનો પ્રચાર કરવો છે. એટલે he was very active from childhood itself. He was master, જ્યોતિષમાં માસ્ટર, એસ્ટ્રોનોમીમાં માસ્ટર, he was master in mathematics, master in English, master in Bengali, master in Hindi, you name it, you name the language, you name the science, he was master. એટલે આપણે ગઈકાલે વાત થઈ હતી, કોઈ પણ વ્યક્તિ એમની પાસે આવે અને એના ફિલ્ડની વાતો કરે અને એ અચંબિત થઈ જાય કે આ મારા ફિલ્ડના માસ્ટર છે. કોઈ પણ ફિલ્ડનો વ્યક્તિ આવે એટલે એટલી એમની સ્કોલર્સ હતી. હી વોઝ સો સ્કોલર, અને એટલા માટે બહુ પાવરફુલ અને પ્રખ્યાત હતા. અને એમને નક્કી કર્યું હતું કે મારે આ કાર્યમાં આગળ ધપાવવું છે. અને ભક્તિવિનોદ ઠાકુર, જે પોતે કમલ મંજરી હતા, રાઈટ, અને એમના પણ અનેક શિષ્યો હતા, અને એમને પોતે પણ જેને કહેવાય કે જબરજસ્ત આ ચૈતન્ય મહાપ્રભુની મુવમેન્ટને રીએસ્ટાબ્લિશ કરવામાં, આગળ લઈ જવામાં જબરજસ્ત કામ કરેલું. તો એમને એમના પુત્રને દીક્ષા ના આપી અને કીધું, બેટા હું તને નહીં આપું દીક્ષા, તારે દીક્ષા લેવાની છે ગૌર કિશોર દાસ બાબાજી પાસે. ત્યાં જઈને તું એમની પાસે દીક્ષા માંગ. જો એ તને દીક્ષા આપે તો તારો જન્મનો સફળ, જો દીક્ષા ના આપે તો આ દુનિયામાં જીવવા જેવું નથી. લાઈક ધેટ હી સેડ સો. અને ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ એટલે ઓ માય ગોડ, સો સ્ટ્રિક્ટ, સો સ્ટ્રિક્ટ, 24/7, 24 કલાક એ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ, હરે હરે, એના જપ કરતા હતા 24 કલાક. અને એમને કોઈને પણ શિષ્ય નહીં બનાવવાનો નિયમ લીધો હતો કે કોઈ લાયક જ નથી. જે કંઈ પણ આવે છે ભૂખ અને મુક્તિ માંગવા જ આવે છે, કોઈ પણ પાસે જે કોઈ પણ મારી પાસે આવે છે કાંઈ ને કાંઈ માગવા જ આવે છે. એક મોટા શેઠિયા આવે છે અને કહે છે તમે મારી સાથે ચાલો, મારે તમારી ખૂબ સેવા કરવી છે. તો એ એમને કહે છે ખરેખર તારે સેવા કરવી છે? કે હા. કે તું તારા ઘરે જા. કે હા જવું. તમે આવશો પછી? ના, કે તું તારા ઘરે જઈને બધાને કહી દે કે હવે મારે સેવા કરવી છે, એટલે કે હું ગૌર કિશોરદાસ બાબાજી જોડે રહેવાનું છું, તારું કુટુંબ, તારું ધન બધું ત્યાજી દે. ભાગી ગયું. આવી રીતે કેટલા બધા લોકો એમની પાસે આવતા. રે ઓફ વિષ્ણુનું તમે જોજો ક્લિપ, તો એમાં બતાવશે. તો એ બધાને he was not accepting, not a single disciple he has made in his life. એક શિષ્ય નહીં, કોઈ લાયક નથી કોઈને આપવાનું. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જાય છે ત્યારે એમને પણ ના પાડી દે છે કે મારો શિષ્ય બનીશ ને તો તારું ધનોત તનોત નીકળી જશે. He used to say like that.
કે હું જ પતિત છું ને તું મારી જોડે શું કામ મને કેમ ગુરુ બનાવવા માંગે છે. ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ persistent ના તમારી હારે દીક્ષા લેવી છે, એક વાર બે વાર આમ, અને એમના ભાવ એમના આંખોમાં આંસુ આવી જાય છે કે તમે જો મને દીક્ષા નહીં આપો તો મારા શરીરમાં રહેવાનો કોઈ મતલબ નથી. was told from heart. એવું નહીં કે દેખાડો કરવા માટે આજકાલ લોકો લાલ લાલ કલરથી લેટર્સ લખે, એવું નહીં. he was very sure. અને ગૌ કિશોરદાસ બાબાજી મહારાજ, because he was illiterate, અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ was too scholar, પણ એમને ખબર હતી, કારણ કે ગુરુ જે છે, જેમ ભગવાનનું નામ લે, ગુરુમાં તો શક્તિ ને બધું જ્ઞાન સ્વાભાવિક નિહિત હોય, અને આખરે એગ્રી કરે છે. આખા જીવનમાં ગૌર કિશોરદાસ બાબાજી મહારાજે એક જ શિષ્ય બનાવ્યો, હરિગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. અને then he decided કે I will not see back. અને પછી તો એમને જે પ્રચાર ચાલુ કર્યો છે, each and every sector, જ્યાં જાય ત્યાં એમને, જેને કહેવાય ને કે કૃષ્ણ ભાવનામૃત અને ભક્તિનો જબરજસ્ત પ્રચાર કર્યો. અને 64 મઠો તો સ્થાપ્યા, ઉપરાંત અનેક પુસ્તકો લખ્યા, સેંકડો પુસ્તકો. એમને ત્યાં એકવાર એક પોલિટિકલ લીડર મળવા આવે છે એમની પાસે, કે સ્વાભાવિક છે, તમે જુઓ આજકાલ પણ રાજકારણીઓ હોય એ જે ધાર્મિક રીતે આગેવાન હોય, એવા બધા ધર્મગુરુઓ કહી શકો કે એવા બધા જે આગળ પડતા રિલિજિયસ લીડર્સ, રાઈટ, એ બધાને મળવા જાય, કારણ કે એમનો ફોલોઅર્સ જે હોય બહુ વધારે હોય. So they may get benefit, right? Meeting one person, he can influence maybe lakhs or crores of people, right? એક માણસને મળે ને લાખો હજારો ને મળ્યા બરાબર થાય, કારણ કે એના અનુયાયીઓ બહુ હોય. તો એમને મળવા જાય છે અને કહે છે કે તમે મેગેઝિન બહાર પાડો છો, રાઈટ, કે એને ડેલી પણ બહાર પાડો છો. હા, કે મેગેઝિન પણ પાડું છું, ડેલી પણ પાડું છું. તો કે તમને એટલું બધું અંદર લખવાનું મટીરિયલ ક્યાંથી મળી રહે છે? મેગેઝિનને ડેલી પાડવું એટલે ડેલી કંઈક નવું લખવાનું, રાઈટ. આપણે જેવું ન્યૂઝપેપર આવે, એટલે એ પૂછે છે પેલા એમને કે કલકત્તામાં કેટલા ન્યૂઝપેપર આવે છે, એટલે એ ટાઈમે કે 6 ન્યૂઝપેપર આવે છે. નેતાએ જવાબ આપ્યો, ને એમાં કે અમુક લોકો છે એ સવારની ખબર, બપોરની ખબર, સાંજની ખબર, એમ મલ્ટિપલ એડિશન એક દિવસમાં પણ બહાર પાડે છે. એ શું છાપે છે કે, તો કે કલકત્તા વિશે છાપે છે. ઓકે, કલકત્તા શું છે કે ભારતનું એક નાનો એરિયા છે, નાનો વિસ્તાર, બરાબર. ભારત શું છે તો કે પૃથ્વીનો એક નાનો વિસ્તાર. પૃથ્વી શું છે તો કે બ્રહ્માંડનો એક નાનો બિંદુ, ટપકા જેવું. અને આવા તો કે અગણિત બ્રહ્માંડો છે. કે જો કલકત્તા વિશે જો એ આટલું છાપી શકતા હોય તો કે ભગવાન જે છે એમનું તો સામ્રાજ્ય કે આટલું અનેકો ગણું, અબજો ગણું છે, કે તો એના માટે તો કે છાપવાનું ઓછું પડે ને, કે એટલું મટીરિયલ છે કે ખાલી વાંચવા વાળા નીકળવા જોઈએ. બાકી તો કે એની કોઈ કમી જ નથી મટીરિયલની. He used to be like that. એમને પ્રભુપાદ મળવા આવ્યા. પ્રભુપાદ એ વખતે at that time very forward માઇન્ડસેટ અને બધું. તો એમને કીધું કે આપણે કેવી રીતે પ્રચાર કરીએ, કે અત્યારે તો આપણે પરતંત્ર છીએ, કે વી આર નોટ ઇન્ડિપેન્ડન્ટ, વી આર ડિપેન્ડન્ટ. એટલે વી કેન નોટ સ્પ્રેડ કૃષ્ણ કોન્શિયસનેસ. આપણે આ કૃષ્ણ કોન્શિયસનેસ, કૃષ્ણ ભાવનામાં ભગવાનની ભક્તિ ફેલાવી જ ના શકીએ. એટલે એ જવાબ આપે છે કે કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ કેન નોટ વેઇટ. આ જે ભક્તિ ભાવનામૃતનો જે પ્રચાર છે, કૃષ્ણ ભાવનામૃતનો, એ કશા માટે રોકાઈ ના શકે. આજુબાજુની પોલિટિકલ પરિસ્થિતિ કંઈ પણ હોય, સોશિયલ પરિસ્થિતિ કંઈ પણ હોય, વેધર કંઈ પણ હોય, કારણ કે ધીસ ઇઝ અ નીડ ઓફ ધ સોલ. આત્માનું આ જરૂરિયાત છે. આત્માની જરૂરિયાત જે છે એના માટે આપણે બાકીની પરિસ્થિતિઓ બદલાય એની રાહ જોઈશું તો નહીં ચાલે. આ મોટામાં મોટો ઉપદેશ છે આપણા માટે. આપણને એવું હોય કે મારા જીવનમાં થોડુંક વ્યવસ્થિત થઈ જાય ને, મને થોડાક પૈસા વધારે મળી જાય, મારા છોકરીઓ પરણી જાય, અથવા તો મારું કંઈક કેસ ચાલે છે, કોઈ કેસ પૂરો થઈ જાય કોર્ટમાં, જાતના માઇન્ડમાં બધા એમ્બિશન્સ હોય. આ બધું થઈ જાય ને પછી કે હું ચાલુ કરું જાય. એમને તો ત્યાં સુધી ના પડે છે, ડોન્ટ વેઇટ ફોર એની ચેન્જ, ડોન્ટ વેઇટ, સ્ટાર્ટ ઇમિડિયેટલી. કારણ કે યોર સોલ ઇઝ સ્ટાર્વિંગ. આપણો આત્મા જે છે એ ભૂખ્યો મરે છે. આપણે એના માટે તુરંત કંઈક કરવું જોઈએ. એટલે લાઈક ધેટ હી ડીડ. અને he was very ફોરવર્ડ, કે આપણો પ્રચાર ભગવાનની ભક્તિને ફેલાવવા માટે જે કંઈ પણ કરવું પડે એના માટે તૈયાર. અને આપણે ગઈકાલે વાત થઈ હતી, ઇવન નોન સ્પિરિચ્યુઅલ લોકો પણ એમના માટે
એનો પણ એમને ઉપયોગ કરીને આ જે ભક્તિ સેવા છે શ્રી કૃષ્ણજીની એનો એમને ખૂબ સરસ રીતે પ્રચાર કર્યો. હી વોઝ વેરી સ્ટોન્ચ અને બધા જ જે છે એ એમનાથી પ્રભાવિત હતા. સો હી વોઝ કોલ્ડ લાયન ગુરુ. અને એમને પ્રભુપાદને પણ કીધું હતું કે પ્રભુપાદે એકચ્યુઅલી થોડા સમય પહેલા એમને દેહ છોડવાનો હતો એના થોડાક સમય પહેલા એમને પત્ર લખ્યો હતો પ્રભુપાદે કે હે ગુરુ મહારાજ, તમે મને એમ કહો કે તમારા તો આટલા બધા શિષ્યો છે, કેટલાય બ્રહ્મચારી છે, કેટલાય સંન્યાસી છે, અને એ તો બધા તમારી આજુબાજુમાં રહીને તમારી અઢળક સેવા કરી રહ્યા છે, રાઈટ? એ પુરીમાં હતા. પણ હું તો કે પતિ જ છું, મારે અહીંયા ગૃહસ્થ છું, મારે તમારાથી દૂર રહેવું પડે છે, તો મને કોઈ સેવા એવી આપો કે જેથી હું કાંઈક તમારા માટે કામ કરી શકું. અને એનો જવાબ તુરંત જ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ આપે છે કે યુ preach in English, you must preach in English. અને એ જે વાક્ય છે એ પ્રભુપાદ પકડી લે છે અને 70 વર્ષ સુધી એ વાક્ય અમને જેને કહેવાય ને કે આમ મનમાં ને મનમાં પડે રહે છે. મારા ગુરુએ આદેશ આપ્યો, રાઈટ? એમને ભાગવતમના જે 3 કેન્ટો બી રાધા દામોદર મંદિરમાં બેસીને લખ્યા, ઓનલી ટુ ઓબે ધ ઓર્ડર્સ ઓફ સ્પિરિચ્યુઅલ માસ્ટર, પોતાના ગુરુના આદેશને પાલન કરવા માટે. અને એમના ગુરુ પણ આવા એટલે એમના આદેશમાં પણ શક્તિ હોય અને શિષ્ય પણ એવા કે જેને સ્વીકારવા વાળાના પણ શક્તિ હોય, રાઈટ? એટલે એ પણ ફોલો કરવા માટે બહુ જ એકદમ જેને હોય અધીરા હોય. અને આવા જે ગુરુ હોય છે એ અલભ્ય હોય છે. આપણે બધા જ બહુ ભાગ્યશાળી છીએ કે આપણે એવા સમયમાં જન્મ્યા છીએ કે જ્યારે આપણને એમના વિશે જાણવા મળે છે અને એમના વિશે, એમના આવિર્ભાવ, એમના તિરોભાવ, એ બધા દિવસ વિશે આપણને જાણવા મળે ને એ દિવસે આપણે કંઈક કરી શકીએ, વધારે જપ કરી શકીએ, ઉપવાસ કરી શકીએ, એવી આપણને પ્રેરણા મળે છે. એ બહુ જ અલભ્ય છે, રાઈટ? તો આપણે એમને યાદ કરવા જોઈએ. આજનો બહુ જ ઇમ્પોર્ટન્ટ દિવસ, એટલે આપણે એમને યાદ કરીને એમને પ્રણામ કરીને આજે શરૂઆત કરીએ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ સિદ્ધાંત સ્વામિને ઇતિ નામિને. એમના પ્રણામના મંત્ર છે, જેવા પ્રભુપાદના પ્રણામ મંત્ર છે ને એવા એમના પણ પ્રણામ મંત્ર છે. શ્રી વાર્ષભાન્વી દેવી દયિતાય કૃપાબ્ધે કૃષ્ણ સંબંધ વિજ્ઞાન દાયિને પ્રભવે નમઃ. માધુર્યોજ્વલ્ય પ્રેમાઢ્ય શ્રી રૂપાનુગ ભક્તિદ શ્રી ગૌર કરુણા શક્તિ વિગ્રહાય નમોસ્તુતે. નમસ્તે ગૌરવાણી શ્રી મૂર્તે દિનતારિણે રૂપાનુગ વિરુદ્ધ અપસિદ્ધાંત દ્વાંતહારિણે. એના શબ્દોનો અર્થ બી બહુ જબરજસ્ત છે કે જેઓ શ્રી કૃષ્ણના ચરણ કમળોને આશ્રય લઈને તેમના ઘણા જ પ્રિય બન્યા છે તેવા ભક્તિ સિદ્ધાંત સરસ્વતીને આદર ભાવે નમસ્કાર કરું છું. તેમની પ્રત્યે રાધા રાણીની કૃપા દ્રષ્ટિ છે અને જે દિવ્ય કૃપાના સાગર છે તથા કૃષ્ણ વિજ્ઞાનના ઉપદેશક છે તેવા શ્રી ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકોરને પ્રણામ કરું છું. શ્રી રૂપ ગોસ્વામીને પ્રગટ થયેલા જ્ઞાનને બરાબર રીતે અનુસરતી રાધા અને કૃષ્ણના માધુર્ય પ્રેમથી ભરપૂર ભક્તિમય સેવાનું વિતરણ કરનાર તથા શ્રી ચૈતન્યની કરુણા શક્તિના મૂર્તિમંત સ્વરૂપ તમને હું આદર ભાવે નમસ્કાર કરું છું. જે ભગવાન ચૈતન્યના મૂર્તિમંત ઉપદેશો છે એવા હું તમને આદર ભાવે નમસ્કાર કરું છું. તમે પતિત આત્માઓનો ઉદ્ધાર કરનારા છો. શ્રી રૂપ ગોસ્વામી દ્વારા સ્પષ્ટ રીતે વ્યક્ત કરવામાં આવેલ ભક્તિમય સેવાના સિદ્ધાંતોની વિરુદ્ધ કોઈ પણ કથન તમે સહન કરતા નથી. So like that, you are a great devotee of Krishna. Hari Bol. So બધાનું પુનઃ સ્વાગત છે. Thank you very much for joining again. Yes, Janaki Mataji, Hare Krishna. Hare Krishna, yes, thank you. Paresh Kumar Shah, Prabhu, Hare Krishna. Hare Krishna. Hare Krishna. આજે છેલ્લો અધ્યાય છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ લીલા માતાજી, વેલકમ. યસ, બાદ પ્રભુ આજે હરે કૃષ્ણ. આજે સરસ ફરીથી અધ્યાયનું નામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. અને શક્ય હોય તો 18 જણ અલગ અલગ બોલે એવું તો બેસ્ટ. ચલો હેન્ડ રેસ કરી શકશો? જો 18 હેન્ડ રેસ થઈ જાય તો આપણે બહુ સિક્વન્સમાં એક એક બોલી શકીએ. અને હેન્ડ રેસ ના થાય તો તમે નામ લઈને પણ પૂછી શકો છો. ધેટ્સ ઓલ રાઈટ. ઓકે, ચલો. ઘણા લોકો એવા છે કે જે ક્યારેય આવ્યા જ નથી, તો આપણે એવા લોકોથી ટ્રાય કરીએ. આજે છેલ્લો દિવસ છે, પછી કદાચ આપણે લાઈફમાં ફરીવાર મળીએ કે ના મળીએ. એટલે ઘણા એવા લોકો છે કે જેને આપણે ક્યારે જોયા જ નથી, ખાલી નામમાં જ જોયા છે. ભગવાનના તરફની યાત્રામાં આપણે એકબીજાને મળતા રહેશું. એક છે સૌથી પહેલા આરતી મહેરા માતાજી કોઈ છે, એને આપણે ક્યારે જોયા નથી કે સાંભળ્યા પણ નથી.
આરતી મહેરા માતાજી, જો તમે સાંભળી રહ્યા હો તો હેન્ડ રેઝ કરીને એક અધ્યાયનું નામ બોલી શકો છો. 1 2 3 4 5. હરી બોલ. આરતી મહેરા માતાજી નથી. પછી અમિતા માતાજી છે. અમિતા માતાજી, હરે કૃષ્ણ. આરતી મેવાડા માતાજી આવ્યા છે, અનમ્યુટ કર્યું છે. આરતી મેવાડા માતાજી, તમે બોલી શકો છો એક અધ્યાયનું નામ. અધ્યાય 1 થી start. કર્મયોગ. અચ્છા, કર્મયોગ કેટલામો અધ્યાય છે? પહેલો. પહેલો અધ્યાય કર્મયોગ. ઓકે, ચલો પહેલો અધ્યાય કોણ છે, કોઈ બોલી શકશે? બીજું કોઈ? પોતે તમે અનમ્યુટ કરી શકો છો, ઓપન ફોરમ છે. સૈન્ય સૈન્ય પરીક્ષણ. સૈન્ય પરીક્ષણ. કુરુક્ષેત્રની ભૂમિ પર ભૂમિ પર સૈન્ય પરીક્ષણ. પરીક્ષણ. ભૂમિ પર સૈન્ય પરીક્ષણ. ખૂબ સરસ. ચલો અધ્યાય 2. ત્રીજો છે અધ્યાય 2 ગીતાનો સાર. અધ્યાય 3 કર્મયોગ. અધ્યાય 3. પછી અધ્યાય 4 દિવ્ય જ્ઞાન. અધ્યાય 5 અધ્યાય 6 ધ્યાન યોગ. અધ્યાય 6 ધ્યાન યોગ. બરાબર છે. પરમેશ્વરનું જ્ઞાન. પરમેશ્વરનું જ્ઞાન. બરાબર છે. અધ્યાય 8 ભગવતની પ્રાપ્તિ યોગ. ભગવત પ્રાપ્તિ. બરાબર છે. અધ્યાય 9 પરમ ગુહ્ય જ્ઞાન. પરમ ગુહ્ય જ્ઞાન. પરમાત્માનું ગુહ્ય જ્ઞાન. હા. બરાબર. અધ્યાય 10 પરમેશ્વરનું ઐશ્વર્ય. પરમેશ્વરનું ઐશ્વર્ય. 11 વિશ્વરૂપ દર્શન. અધ્યાય 12 ભક્તિ યોગ. 13 પ્રકૃતિ પુરુષ ચેતના. 14 પ્રકૃતિના 3 ગુણ. 15 પુરુષોત્તમ યોગ. પુરુષોત્તમ યોગ. પૂર્ણ પુરુષોત્તમ યોગ. પૂર્ણ પુરુષોત્તમ. 16 દૈવી તથા આસુરી સ્વભાવ. 17 શ્રદ્ધાના વિભાગો. અને 18 ઉપસંહાર ત્યાગની પૂર્ણતા. હરી બોલ. હરી બોલ. બરાબર છે ને? તમે ગ્રીન સિગ્નલ આપો એટલે ગાડી આગળ ચાલે. હરી બોલ. સરસ. ઓલમોસ્ટ બધાને રિવાઇઝ થઈ ગયા છે. 18 અધ્યાયના નામ આવડી ગયા છે. હા, એટલું તો યાદ રહી જાય તો એટલું તો આપણું પાકું થઈ ગયું. પ્રભુજી આ વખતે લેવલ 2 ભર્યું છે. હરી બોલ. હું તમને એ જ પૂછ્યો નતો પ્રભુ, તમે આગળ લેવલ 2 બે. બહુ સરસ. હરે કૃષ્ણ પ્રભુ. પ્રભુ મેં પણ લેવલ 1 ને 2 ભરેલું છે. હરી બોલ. વેલકમ. હરી બોલ. પ્રભુજી 1 અને 2 લેવલમાં વેલા ભરી નાખ્યા. હા, સરસ સરસ. ઓકે. પ્રભુજી મેં પણ લેવલ 1 અને 2 બંને ભર્યા છે. વાહ. લેવલ 1 ભરું છું. ના ભર્યા એના પછી મારે ઓલો ક્વેશ્ચન વાળો ત્યાં જ બદલી ગયો છે, નકા તો ચાલુ હતો. બહુ સરસ, બહુ સરસ. થેન્ક યુ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે કદામિકાંતિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગરજાતમ સગણ રઘુનાથાન્વિતમ તામ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય.
भगवद गीता की जय, सदगुरुदेव की जय। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। 18મા અધ્યાયની સ્લાઇડ દેખાય છે પ્રભુ? હાજી પ્રભુજી, વિઝિબલ. 18મો અધ્યાય બહુ જ કન્ક્લુડિંગ ચેપ્ટર. જેવી રીતે બીજો અધ્યાય હતો ગીતાનો સાર, એવી રીતે 18મો અધ્યાય. અને ચોક્કસ ફરીથી છેલ્લી વખત છેલ્લા અધ્યાયનું પણ પુનરાવર્તન એ જ છે કે મારી બોલવા માટેની કોઈ લાયકાત નથી, આપણે બધાની એની સમજવાની સાંભળવાની લાયકાત નથી, પણ ખૂબ જેને કહેવાય કે અત્યંત જેને કહેવાય કે દિન ભાવે આપણે એને સમજવાનું, એને વિચારવાનું, એના વિશે બોલવાનું ને સાંભળવાનો પ્રયત્ન કરીએ તો આ જ્ઞાન જે છે એ અદ્ભુત જ્ઞાન છે. અને આજે બહુ જ સારા દિવસે આ કોર્સની સમાપ્તિ થઈ રહી છે, લેવલ 1ની. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજનો 13મો દિવસ, રાઈટ. અને પ્રભુપાદનું વાક્ય છે કે અહીંયા આગળના જગતમાં એવું હોય કે કોઈની મૃત્યુ તિથિ હોય તો એને જરા સેડલી લેવામાં આવે, રાઈટ. લોકો દુઃખી થાય કે ઓહો, આજે તો આ વ્યક્તિ સાથેથી આપણો જેને કહેવાય ને કે છેડો ફાટી ગયો, રાઈટ. તો એને દુઃખી રીતે લેવામાં આવે. પણ પ્રભુપાદ એને બહુ જ ક્લિયરલી, બોલ્ડલી બોલે છે, લખે છે અને સમજાવે છે કે આધ્યાત્મિક જગતમાં જેને કહેવાય ને આવિર્ભાવ અને તિરોભાવ બંનેનું મહત્વ અને બંનેનો આનંદ એક સરખો જ છે. ખૂબ આનંદ એમ એ દિવસે, અદ્ભુત આનંદ. એટલે તમને ખ્યાલ હોય કે ઘણા લોકો પ્રભુપાદના તિરોભાવના દિવસે ગયા હોય તો મોટામાં મોટી ફીસ્ટ હોય એ દિવસે. જનરલી ફોલ્સ નિયર ટુ કાર્તિક. અને I was fortunate enough કે I went one point of time, નામનિષ્ઠા પ્રભુ લઈ ગયા હતા. અને ઓ માય ગોડ, એવું લાગે કે કદાચ આખું વૃંદાવન નહીં, મથુરાથી પણ લોકો આવ્યા હશે, એટલી મોટી ફીસ્ટ. અને ઇટ વોઝ સો મેગ્નાનિમસ. એની અંદર કેટલું આપણી પ્લેટ હોય, પ્લેટ કદાચ એવું થાય કે 4-5 વાર આખી ખાલી થઈ જાય તો દર વખતે નવી આઈટમ આવે, એટલું બધું એમને એનું એ કર્યું હતું. એટલે આધ્યાત્મિક જગતમાં તિરોભાવ દિવસ પણ એટલો જ મહત્વનો છે. એટલા માટે આપણે મેં તમને બધાને વિનંતી કરી હતી કે આજે શક્ય હોય તો ઉપવાસ રાખજો. મને બહુ જ આનંદ છે, ઘણા બધા લોકોના મેસેજ આવ્યા છે કે બધાએ, અને લંચ સુધી જ રાખવાનો હતો, ઘણા બધા લોકોએ ઉપવાસ રાખ્યા છે. ઇવન ફાધર પ્રભુ સ્ટીલ નાઉ ફાસ્ટિંગ. બટ ગ્રેટ, આઈ મીન આ દિવસ બહુ જબરજસ્ત છે અને ચોક્કસ આશીર્વાદ મળે છે આવા ભક્તોના. આપણે એ દિવસે ઉપવાસ કરીએ તો, એટલે જન્માષ્ટમી છે, 11 છે, આવા બધા ભક્તોના આવિર્ભાવ અને તિરોભાવ દિવસ છે. ચોક્કસ રાખીએ અને આપણને અનુભવ થાય ઓટોમેટિકલી કે આપણા આધ્યાત્મિક જીવનની પ્રગતિ જે છે એ વધારે સારી બની રહી છે, ફાસ્ટ બની રહી છે. તો મોક્ષ સંન્યાસીઓ 18મો અધ્યાય બહુ જ ઇમ્પોર્ટન્ટ અધ્યાય છે, કારણ કે આખા બધા અધ્યાય જે છે કન્ક્લુઝન આમાં કરવામાં આવે છે. અર્જુનવાચ સંન્યાસસ્ય મહાબાહો તત્વમ ઇચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથક કેશી નિષૂદન. અર્જુને કહ્યું, હે મહાબાહો, હું સંન્યાસનો ઉદ્દેશ જાણવા ઈચ્છું છું, અને હે કેશી નિષૂદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન વિશે પણ જાણવા ઈચ્છું છું. જો આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે અહીંયા આગળ કે અર્જુને આ શ્લોકમાં ભગવાનને 2 અલગ અલગ નામથી બોલાયા છે. ઋષિકેશ પણ કીધા છે અને કેશી નિષૂદન પણ કીધા છે. એટલે આપણે ઘણીવાર વાતમાં આપણી સામે જ વ્યક્તિ બેઠો હોય, બાજુમાં જ બેઠો હોય, તો પણ એનું નામ 2-3 વાર બોલીએ, અરે ભાઈ સાંભળ ને, અરે ભાઈ ફલાણા સાંભળ ને. કઈ નહીં તો એની અટક વિશે બોલીએ, એના નામ વિશે બોલીએ, એના દાદા વિશે, એના પપ્પા વિશે કરીને એનું એટેન્શન ખેંચીએ. એટલે અર્જુનને ખબર છે કે નાવ જે આપણો આ જે ગીતાનો સંદેશ છે હવે ધીમે ધીમે કન્ક્લુડ થઈ રહ્યો છે, રાઈટ. તો લેટ મી આસ્ક ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ. અને ભગવાનનું ખાસ જેને કહેવાય ને કે એમાં હું મારી આદરતા બતાવું એટલા માટે 2 નામ બોલાયા છે, રાઈટ. તો લેટ મી નો આ બંને નામનો મિનિંગ શું થાય છે, ઋષિકેશ અને કેશી નિષૂદન. હરે કૃષ્ણ. એનીબડી કેન આન્સર બાય અનમ્યુટિંગ. હરે કૃષ્ણ. 1 2 3 મનીષા દવે માતાજીનું 100. હા મનીષા માતાજી. હરે કૃષ્ણ. 1 2 3 અનમ્યુટ છો, આપ બોલી શકો છો. કિન્નરી કંઠારિયા, કિન્નરી.
ઇન્દ્રિયો, ઋષિકેશ એટલે ઇન્દ્રિયો. ઇન્દ્રિયોના સ્વામી, રાઈટ? હા હા. અને હરે કેસી, કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. કેસી નિષુદન એટલે શું? કેસી નામના દૈત્યનો વધ કરેલો. ઈ ભગવાન, આ ફોટો છે એ છે. થેન્ક યુ વેરી મચ માતાજી અને પરેશ પ્રભુ. સો આ જે ઘોડો છે એ દૈત્ય જે છે ઘોડા સ્વરૂપે આવ્યો હતો અને એને ભગવાને વધ કર્યો હતો અને જબરજસ્ત ભગવાનને જેટલા બધા દૈત્યોએ હુમલા કર્યા એમાંના જેને કહેવાય ને સૌથી વધુ પાવરફુલ ડેમન્સ એમાંનો એક હતો. એટલે એને કેસી નિષુદન. અને આપણા મનમાં જે સંશયો હોય છે, મારા આધ્યાત્મિક જીવનમાં આગળ વધવા માટે જેને કહેવાય ને વચ્ચે આવતા પથ્થર જેવા છે. મોટા મોટા પથ્થર આવે આપણે માર્ગ પર જતા હોઈએ તો કેવું થાય, તો એવા છે. એટલે મારા સંશયોને મારે દૂર કરવા માટે ભગવાનના ભક્તોને બહુ પ્રાર્થના કરવી પડે, રાઈટ? તો કેસી નિષુદન કરીને યાદ કર્યા. કેમ કેસી નિષુદન કીધા? કે કેસી દૈત્યનો તમે જેમ નાશ કર્યો એમ મારા હૃદયમાં વસેલા કેસી દૈત્યને પણ તમે મારી નાખો, રાઈટ? અને ઋષિકેશ એટલે ઇન્દ્રિયો અને એશ, કોઈ પણ એશ કે એટલે એના સ્વામી થઈ ગયા, રાઈટ? દેવેશ, દેવોના સ્વામી. તો એવી રીતે ઋષિકેશ. તો એ બે નામથી બતાવે છે અને બે વસ્તુનો એ ભેદ માગે છે કે સંન્યાસ શું છે અને ત્યાગ શું છે. બે વસ્તુ અલગ છે, રાઈટ? સંન્યાસ કેવી રીતે કરવો, ત્યાગ કેવી રીતે કરવો એ શું છે એ અર્જુન પૂછે છે. આપણે વૃંદાવન ધામની યાત્રાએ જઈએ તો આપણને કેસી ઘાટ જોવા મળશે. બહુ જ અદભુત, સુંદર, નયન રમ્ય ઘાટ છે. એકદમ અદભુત. આમ જાણે જોઈએ ને આપણને હૃદય જે છે આપણને ગદગદ કરાવે. ભગવાનનું એવું લાગે કે ભગવાન અહીંયાથી જમ્પ મારતા હશે ઉપરથી. એવો સરસ ઘાટ બનાવેલો છે. અને એટલા માટે કેસી નિષુદન જે છે એ શબ્દ પર ભગવાનનું નામ પણ યાદ રાખવા લાયક છે. આપણા મનમાં પણ જયારે સંશય થાય, જયારે એમ થાય કે આ રસ્તે જવું કે આ રસ્તે જવું, આમ કરું કે તેમ કરું, ત્યારે તમે એમને કેસી નિષુદન કહીને બોલાવી શકો છો અને એમને વિનંતી કરી શકો છો કે હે કેસી નિષુદન, તમે કેસી દૈત્યને જેમ માર્યો, તમે જેમ અર્જુનના સંશયનો વધ કર્યો, એવી જ રીતે મારા મનમાં આવેલા સંશયનો પણ વધ કરો. એમ કરીને જયારે આપણે એમને વિનંતી કરીએ તો એકદમ જેને કહેવાય ને કે અર્જુનના રીતે આપણે વિનંતી કરી રહ્યા છીએ, એના પગલાને અનુસરી રહ્યા છીએ, તો ઇટ્સ ઓલ રાઈટ, ઇટ્સ બેટર, નોટ ઓલ રાઈટ. કામ્યનામ કર્મણામ ન્યાસમ સંન્યાસમ કવયો વિદુ સર્વ કર્મ ફલ ત્યાગમ પ્રાહુસ ત્યાગમ વિચક્ષણા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા કે ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે અને સર્વ કર્મોના ફલ ત્યાગને ત્યાગ કહે છે. એટલે સંન્યાસ એટલે શું કે કર્મોનો ત્યાગ કરી દેવો. એટલે સંન્યાસ છે બહુ ઓછા લોકો હવે તો એવું કહે છે કે ઇટ્સ એક્સટિંક્ટિંગ, એટલે જે પ્રજાતિ લુપ્ત થઈ રહી છે ને એવી પ્રજાતિમાં ગણવામાં આવે. કારણ કે આજના જમાનામાં બાળકો જે રીતે મોટા થતા હોય અને કોઈ દિવસ એવો વિચાર જ ના આવે કે બધું છોડી શકાય. ઓહો, આટલું બધું ઇન્દ્રિયોને ભોગવવાની છે અને છોડાય બધું, પાછું બધું છોડીને કે શું પેલા ભગવા કરી લેવાના અને વાળ કરાવી દેવાના અને જેને કહેવાય કે બધા જ તપ સાથે જીવન જીવવાનું, તો એ ના આવે. પણ અહીંયા અર્જુન જે પૂછે છે સંન્યાસ એટલે શું, તો ભગવાન કહે છે કર્મોને પણ ત્યાગ કરી દેવા. પણ ત્યાગ એટલે શું? જે સંન્યાસ ના લઈ શકે એ ત્યાગ તો કરી શકે. કેવી રીતે? કર્મોના ફળને ત્યાગી શકે. એટલે હું કર્મી છું તો હું શું કરી શકું? હું કર્મી છું, મારાથી સંન્યાસ ન થઈ શક્યા, તો હું એવું વિચારું કે ચલો ભાઈ ત્યાગ કરું. એટલીસ્ટ ત્યાગથી તો હું મારા જીવન જે છે કર્મી તરીકેનું એમાંથી હું થોડોક વધારે જેને કહેવાય કે પ્રયત્ન કરતો ગણાવું આધ્યાત્મિક જીવનમાં કે ધાર્મિક જીવનમાં, રાઈટ? તો એનું ભગવાન સમજાવે છે. યજ્ઞ દાન તપ કર્મ ત્યાજ્યમ કાર્યમેવ તત્ ન્યો દાનમ તપશ્ચૈવ પાવનાની મનીષિણામ. જો હવે ભગવાન કહે છે કોઈ પણ વ્યક્તિ હોય એને યજ્ઞ દાન અને તપ એનો ત્યાગ કરવો જોઈએ નહીં. કોઈ પણ પરિસ્થિતિમાં આપણે હોઈએ, તમે બ્રહ્મચર્યમાં હો, તમે ગૃહસ્થમાં હો, તમે વાનપ્રસ્થમાં હો, તમે સંન્યાસમાં હો, રાઈટ? તમે બ્રાહ્મણ હો, ક્ષત્રિય હો, વૈશ્ય હો, શૂદ્ર હો, કોઈ પણ કન્ડિશનમાં યજ્ઞ દાન અને તપનો ત્યાગ કરવો જોઈએ નહીં. કારણ કે એનું કારણ પણ ભગવાન કહે છે. ભગવાન કહે છે હું ખાલી એમ કહું કે ના કરશો તો કેમ ના કરશો એવું બધા પૂછે, તો એનું કારણ ભગવાન કહે છે કે આ ત્રણ જે કાર્યો છે એ પાવનાની મનીષિણા. પાવન એટલે પવિત્ર કરે, શુદ્ધ કરે. અને કોને કરે? ઇવન મહાત્માઓને શુદ્ધ કરે છે. મનીષિણામ એટલે મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. તો
તો આ મારી બધી તો શું એમાં મને તો ચોક્કસ ફાયદો થાય, રાઈટ? એનાથી હું કરું તો મને 1000% ફાયદો થાય. મુનિઓ છે અથવા તો ઋષિઓ છે, તપસ્વીઓ છે, એ બધા તો ઓલરેડી પોતાને પવિત્ર કરવામાં ઘણા આગળ વધી ચૂકેલા હોય, રાઈટ? અથવા પૂરેપૂરા પવિત્ર હોય, પણ એમને પણ વધારે પવિત્ર કરે તો આપણને તો પૂરેપૂરા નવરાઈ દે પવિત્રતાથી, રાઈટ? એટલે આ તો કરવું જ જોઈએ. અને યજ્ઞ એટલે કયો યજ્ઞ કરવાનો? યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. એટલા માટે ભગવાન કે કદી ન છોડવા જોઈએ. ભગવાન કહે છે ત્યાજ્યમ કાર્યમેવ તત્, ન ત્યાજ્યમ કાર્યમેવ તત્. ગમે તેવા પરિસ્થિતિમાં એનો ન ત્યાજ્યમ, ત્યાગ ન કરવો જોઈએ. એટલે આપણે કોઈ પણ પરિસ્થિતિમાં હોઈએ, જીવનનો એક પણ દિવસ એવો પસાર ન થવો જોઈએ કે જ્યારે મેં જપ યજ્ઞ ના કર્યો હોય. એક દિવસ પણ જે દિવસ આપણે ભગવાનનો જપ કર્યા વગરનો જાય તો આપણે આ શ્લોક યાદ કરવો જોઈએ. ભગવાને ભગવદ્ ગીતામાં અર્જુનને કીધું છે ન ત્યાજ્યમ કાર્યમેવ તત્. બરાબર? દાન અને તપ એ બે વસ્તુ એવી છે કે જેમાં કંઈક તમારે ડિફિકલ્ટી કે તમને એવું લાગે કે પ્રેક્ટિકલી કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું, રોજ જે કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવું, રાઈટ? રોજ જે કેવી રીતે દાન કરવું, રોજ જે કેવી રીતે તપ કરવું, ઉપવાસ છે તો ઉપવાસ રોજ જે કેવી રીતે થાય. પણ યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. કલયુગમાં ખાલી આ જીભ અને આ એક કાન, જીભ જે છે આપણી પેલી જેને કહેવાય ને સ્વાહા કરવા માટેનો જે સમિધો કે જે કંઈ પણ હોય કહો એ છે, અને કાન જે છે આપણું હવન કુંડ છે, હવનિયું જેને કહેવાય. અહીંયાથી આપણે આહુતિ આપવાની છે ને અહીંયા આગળ ઝીલવાની છે. આ કામ તો થઈ જ શકે ને, કોઈ પણ પરિસ્થિતિમાં થઈ શકે, રાઈટ? અને ભગવાને કીધું છે ન ત્યાજ્યમ. ઓર્ડર છે આ તો. ભગવાને આવા બહુ ઓછા ઓર્ડર્સ આપેલા છે. ભગવદ્ ગીતામાં જ્ઞાન આપ્યું છે આપણને ઘણી બધી જગ્યાએ, પણ ઓર્ડર્સ, ધીસ ઇઝ અ ડાયરેક્ટ ઓર્ડર, રાઈટ? ડાયરેક્ટ ઓર્ડર ટુ અર્જુન. અને અર્જુનને તો કાંઈ, અર્જુન તો કરતો જ તો, આપણને બધા માટે ખાસ આપ્યું છે. છેલ્લા અધ્યાયમાં ફરીથી કીધું છે, રાઈટ? સો વી મસ્ટ નેવર, નોટ અ સિંગલ ડે શુડ ગો, રાઈટ? તમે 18 દિવસ ભર્યા છે અહીંયા આગળ, તમને બધાને વંદન છે. ખૂબ તમે અભિનંદનના પાત્ર છો. મેં પહેલા દિવસે કીધું હતું કે જે 18 અધ્યાય પૂરા કરે ને, those people are cream out of cream out of cream. એટલે પેલું દૂધમાંથી કેમ કે એમાંથી પછી મલાઈ કાઢે ને મલાઈમાંથી પછી છાશ ને માખણ ને ઘી ને એવી રીતે, એટલે ક્રીમ આઉટ ઓફ ક્રીમ આઉટ ઓફ ક્રીમ. 18મા દિવસ સુધી ટકવું એટલે ડેફિનેટલી તમારામાં જેને કહેવાય ને સુકૃતિ હોય અને ગુણો હોય તો ટકી શકો. અને તો 18 દિવસ તમે ટક્યા તો તમારે આ વસ્તુ ચોક્કસ લઈને જવી જોઈએ. આ 18 દિવસમાં અમારો એક જ પ્રયાસ હોય છે, જો મેઇન ફોકસ જેને કહેવાય ને કે જે મારું પરફોર્મન્સ છે, જે મારે મેજર કરાવવાનું છે, મારો KPI છે કે ખરેખર તમે એક માળા કરો છો કે નહીં, રાઈટ? અને સ્વાભાવિક રીતે તમે આગળ રજીસ્ટર કરાવો તો ઓટોમેટિકલી દેખાય, કારણ કે એમાં જનરલી આપણે લખતા હોઈએ છીએ કે એક માળા મિનિમમ કરશું એમ કરીને, રાઈટ? તો તમે લેવલ 2માં કે તમે આગળ રજીસ્ટર કરાવો, કનેક્ટેડ રહો, ઇનફેક્ટ ઇવન કન્ટિન્યુઅસ. તો દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. તો જીવનમાં ક્યારેય તમે છે ને એક માળા નથી ભૂલવાની. એક માળા મિનિમમ થઈ શકે, રાઈટ? જીવનમાં બીજું કાંઈ થાય ના થાય. યજ્ઞ ન ત્યાજ્યમ. જપ યજ્ઞ છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કેટલી વાર લાગે અહીંયાથી અહીંયા જવામાં, રાઈટ? સાંભળવાનું પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, સાંભળવાનું. ન સાંભળો તો આ યજ્ઞ પૂરો ના થાય. આહુતિ નાખો પણ પેલું હવનિયું હોય, હવન કુંડ એની બહાર તમે નાખો તો એનો શું મતલબ, રાઈટ? બાજુમાં મોટા મોટા અવાજ આવી રહ્યા છીએ, પછી આપણે બોલીએ ને આપણને ન સંભળાતું હોય તો ના ચાલે. અવાજ આવતો હોય પણ તમે સાંભળીને તમે એને જેને કહેવાય કે ઝીલી શકતા હો તો બેસ્ટ. ધેટ ઇઝ બેસ્ટ થિંગ. અને પ્રભુપાદે એ જ કીધું છે, ખાલી સાંભળો. અને પછી શું થાય એનાથી? ચૈતન્ય મહાપ્રભુ કહી ગયા છે ચેતો દર્પણ માર્જનમ. ધીમે ધીમે આપણા મનનું જે અરીસો છે એના ઉપરની ધૂળ છે સાફ થઈ જાય આ કરવાથી. પવિત્રતા, આપણું શુદ્ધિકરણ થતું જાય. અને પછી જ્યારે આપણે એમાં આપણું જે સર્વિટરશીપ, આપણે સેવાભાવ પ્રગટે ને, જેવી રીતે અહીંયા ઘણા બધા લોકો છે, મેં પહેલા પણ કીધું, બે માતાજીઓ પાદ પ્રભુ આજે સેવા આપવા માટે વહેલા આવી ગયા હતા, રાઈટ? તો જેમ સેવા આપીએ એમ આપણા મનમાં જે નમ્રતાનો સેવાનો ભાવ જાગે, એનાથી જપમાં ધ્યાન વધારે લાગે. પાછું જેમ સેવા કરતા જાઓ એમ ધ્યાન વધારે લાગે. આપણે આગળ જોઈશું, છેલ્લે ટાઈમ હશે તો હું રિક્વેસ્ટ કરીશ પાદ પ્રભુને, આરતી માતાજીઓ હતા એમને કે સેવા વિશે થોડુંક જણાવે આપણને. કે બહુ સરસ સેવા આપી રહ્યા છે ઘણા બધા વોલન્ટિયર, પડદા પાછળના સેવકો, જેના કારણે આ શક્ય છે. અહીંયા તો હું એકલો બોલતો હોઉં, તમને હું જ દેખાઉં, પાછળ કેટલી મહેનત ચાલી રહી છે, કેટલી સેવા આપી રહ્યા છે. અને સેવા આપવાના કારણે જપ સારા થાય છે. ભગવાન જે કે છે આ જરૂર કરવા જોઈએ. હવે અહીંયા આગળ તમે જુઓ, આ જે ચિત્ર છે અહીંયા
દક્ષ પ્રજાપતિનું ચિત્ર છે, રાઈટ. દક્ષ પ્રજાપતિની ઘટનામાં ખ્યાલ હશે કે આખો યજ્ઞ છે વિધ્વંસ કરી નાખવામાં આવે છે વચ્ચેથી. કેમ તો કે શિવજીના પત્ની અને દક્ષના પુત્રી એ ત્યાં આગળ આવે છે અને દક્ષ જે છે એ શિવજીનું અપમાન કરે છે અને પુત્રી હોવાના કારણે દક્ષને પણ કશું નથી કરી શકતા, પણ પોતાનો દેહ ત્યજી દે છે અને એના કારણે શિવજીના દૂતો જે છે એ આખો યજ્ઞ સંહાર કરી દે છે. પણ ફરીથી જયારે એને જીવતો, શિવજી બી દયાળુ છે, બરાબર, બ્રહ્માજીને દેવતાઓ જાય છે, વિનંતી કરે છે, તો એને બહુ અભિમાન હોય છે પોતાના રૂપનું. તો એનું મસ્તક જે કાપ્યો છે ત્યાં એને બકરાનું મસ્તક પીટ કરીને એને જીવતો કરી દે છે અને પછી આખો યજ્ઞ જે છે એ પુનઃ કરવામાં આવે છે. એટલે અહીંયા આ ફોટો કેમ ચોંટાડે છે કે યજ્ઞ, દાન ને તપ એ કદી ના અટકવા જોઈએ. શિવજી પણ કન્વિન્સ થઈ ગયા હતા કે હા, યજ્ઞ ચાલુ થયો તો યજ્ઞ પૂરો થવો જોઈએ. ભગવાને આપણને ચોથા અધ્યાયમાં જ કહી દીધું છે, રાઈટ, કે યજ્ઞ હું છું, રાઈટ. એટલે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે યજ્ઞ થવા જોઈએ, રાઈટ. અને આપણો યજ્ઞ અત્યારે કળિયુગનો યજ્ઞ જે છે નામ સંકીર્તન એ કરવું જોઈએ. ઇવન આમાં એક થોડુંક ડાયવર્ઝન છે, પણ તમે વિચારો, હજી પણ આપણે જે છીએ એ મનુષ્યનું મસ્તક પણ ફિટ કરવા માટે કેપેબલ નથી, રાઈટ. હજુ આપણું જે બાયોલોજી છે, સાયન્સ છે, હજી એવું ડેવલપ નથી થયું કે કોઈ માણસનું માથું કપાઈ ગયું હોય તો એને પાછું ફિટ કરી શકે. ઇઝ ઇટ પોસિબલ? નો. અને આ તો એનાથી આગળની વાત છે. ગણપતિ દાદાની વાત તો અલગ છે. અહીંયા આગળ પણ દક્ષ પ્રજાપતિને બકરાનું મોં ફિટ કરવામાં આવે છે. આ ઘટના જયારે વર્ણન આવે છે ભાગવતમાં ત્યારે શ્રીલા પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે કે આજનું સાયન્સ એવું માને છે કે જીવ જે છે એ મસ્તકમાં જે એનું બધું જે કહેવાય કે એ બધું ભરેલું છે, નોલેજ કહો કે જીવ કહો કે જે કંઈ પણ જીવ જે છે એ હૃદયમાં છે. દક્ષ પ્રજાપતિનું જયારે બકરાનું મોં બેસાડ્યું તો એ બકરા તરીકે નહોતો બિહેવ કરતો, એ દક્ષ તરીકે બિહેવ કરતો હતો, રાઈટ. એનું વર્તન, એના વિચારો, એની જૂની યાદગીરી બધી દક્ષ તરીકેની હતી, રાઈટ. ગણપતિજીને જયારે હાથીનું મસ્તક બેસાડવામાં આવ્યું ત્યારે એ હાથી તરીકે નહોતા વર્તન કરતા, એ ગણપતિજી તરીકે વર્તન કરતા, રાઈટ. એટલે સોલ અને સુપર સોલ, આત્મા અને પરમાત્મા હૃદયમાં છે. એટલે ક્યારેક સાયન્સ ડેવલપ થાય અથવા તો જયારે આધ્યાત્મિકતા આમાં ઉચ્ચતર હોય ત્યારે આ બધું આપણને નોલેજ જે છે એ ખબર પડે. સો એનીવે, ધીસ ઇઝ ડાયવર્ઝન. કમિંગ બેક ટુ ઓરિજિનલ પાર્ટ. હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ હોય છે. કોઈ પણ કામ કરવા માટે 5 વસ્તુની જરૂર છે. આપણે દાખલા તરીકે તમે ત્યાં બેઠા છો તો તમારે જગ્યાની જરૂર, હું અહીંયા બેઠો છું, મારે જગ્યાની જરૂર. પછી કરતા જોઈએ, કરતા એટલે બોલવાનો કરતા, સાંભળવા વાળા કરતા, તો એ કરતા થાય, બરાબર. પછી ઇન્દ્રિયો, એટલે મારે બોલવા માટે ઇન્દ્રિય જોઈએ, સાંભળવા માટે આપણે બધાને ઇન્દ્રિય જોઈએ, જોવા માટે ઇન્દ્રિય જોઈએ, તો આ ઇન્દ્રિયો જોઈએ. પછી એન્ડ્યોર એટલે પ્રયાસ કેવા પ્રયાસ? મારો બોલવાનો પ્રયાસ, તમારો સાંભળવાનો પ્રયાસ, એ બધા પ્રયાસ થયા ને, તો એ બધા પ્રયાસ જોઈએ. અને અંતે આ બધું હોય ને છતાંય પરમાત્માની કૃપા ના હોય તો ન થાય, રાઈટ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર જે અત્યારે આપણે ભૂલી જઈએ છીએ. હું બહુ ઇન્ટેલિજન્ટ છું ને એટલે મારું બધું સફળતા થઈ ગઈ છે અને મને બહુ સરસ પૈસા મળે છે અને હું બહુ જ સેટલ છું, રાઈટ. નો. અથવા તો હું બહુ જ પાવરફુલ છું એટલે હું ઘણું બધું કામ કરી શકું છું, રાઈટ. નો. પરમાત્માની મંજૂરી વગર કશું થઈ શકતું નથી, એ આપણે સ્વીકારવું જોઈએ. ભગવાને આ 5 કારણ કીધા છે. તત્રૈવં સતિ કર્તારમ આત્માનમ કેવલમ તુયઃ પશ્યત્ય કૃત બુદ્ધિ સ પશ્યતિ દુર્મતિઃ. આ 5 કારણનો વિચાર કર્યા વિના માત્ર પોતાને કરતા માને તે નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકતો નથી. ભગવાને શું નામ આપ્યું છે? દુર્મતિ, અબુદ્ધિત્વાન. એટલે આ વસ્તુ આપણે સમજવાની. ક્યારે પણ મને ગર્વ આવે કે મેં આ કરી નાખ્યું, તેમ કરી નાખ્યું અને હું એમ વિચારું કે મારા કારણે જ બધું થાય છે. આપણે આ શ્લોક વિચારવો જોઈએ, 18મા અધ્યાયનો 16મો શ્લોક, કે until and unless જ્યાં સુધી પરમાત્માનું અપ્રુવલ નથી ત્યાં સુધી થતું નથી. નહીં તો હું કૂતરા નીચેના ગાડા નીચેના કૂતરાની જેમ હું એમ જ વિચારું કે હું જ કરી રહ્યો છું, મારાથી જ થાય છે, તો હું બરાબર જોઈ રહ્યો નથી. એક અદ્રશ્ય શક્તિ હોય છે, રાઈટ. કોને ખબર હતી કે કોરોના આવવાનો છે? બધું જ અચાનક બધા ઇક્વેશન ચેન્જ થઈ ગયા ને. જે ઓઇલ જે છે, ઓઇલ was going 100 means 70, 80, $100. આખી ઓઇલની ઇકોનોમી સાફ થઈ ગઈ, રાઈટ. નો મોર. સો બધા જ ઇક્વેશન બધાના ચેન્જ થઈ ગયા. તો આપણે જરૂર સમજવાનું છે કે બધું જ હોવા છતાં જે યોગ દૈવ છે, ભગવાન જે પરમાત્મા જે છે એ અલ્ટિમેટ અપ્રુવલ આપે તો જ થાય.
હવે 3 પ્રકારના કર્તા વિશે સમજાવ્યું છે ભગવાને, બહુ સરસ. એટલે આપણે કયા પ્રકારના કર્તા છીએ એ આપણને ખબર પડશે. જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત થઈ અહંકાર વગર ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે, સફળતા કે નિષ્ફળતામાં વિચલિત રહે છે, તે સાત્વિક કર્તા કહેવાય છે. એટલે મારે સાત્વિક કર્તા બનવું કે નહીં એ મારા હાથમાં છે. કેવી રીતે? કે અહંકાર વગર ધૈર્ય સાથે ઉત્સાહપૂર્વક. તમે બધા જે છે પહેલા દિવસથી મેં તમને કીધું કે ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય સાથે તમે આવ્યા છો, અને તમે દરરોજ એ જ ઉત્સાહને, એ જ નિશ્ચયને, એ જ ધૈર્ય સાથે, ઇવન વધારે પણ ઉત્સાહ સાથે તમે આવતા હતા. તો એ જે છે એ સાત્વિક કરતા કહેવાય. એટલે તમે બધા જે છે આ કાર્ય કર્યું છે. રોજ સાંજે તમે ઘણા લોકો તો 7:30 આવી જાય, રાઈટ, શ્લોક સાંભળવા માટે. તો અને એ પછી પણ 8 વાગે પણ રેગ્યુલર બધા આવવાવાળા. એટલે તમને બધાને સાત્વિક કર્તામાં ગણી શકાય આ કાર્ય માટે. અને સફળતા કે નિષ્ફળતા, એટલે અહીંયા આગળ આપણે આયા, સાંભળ્યું, કેટલું આપણને સમજાય અથવા કેટલું અંદર જાય અથવા કેટલું ધ્યાન દે આપણું, એ બધું જ સફળતા અને નિષ્ફળતા આપણને ખબર નથી, છતાંય તમે અહીંયા આગળ કન્ટિન્યુ રહ્યા, તો એને શું કહી શકાય? સાત્વિક કરતા કહેવાય, રાઈટ. ઘણા બધા મુરબ્બીઓ છે આપણી સાથે, જે 4થો, 5મો, 6ઠ્ઠો વખત. તો એ જે ઉત્સાહ છે, એ જે ધૈર્ય છે, અને જેને કહેવાય ને કે જે કંઈ પણ મળે, ઇવન ઘણી વાર એમ થાય કે આ નથી યાદ રહેતું, નથી સમજાતું, છતાં પણ કન્ટિન્યુ રહે, તો એ જે છે એને સાત્વિક કરતા. અને પછી તો ઓટોમેટિકલી એનું આપણને ફળ મળતું હોય છે, રાઈટ. ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ કે અરે આમાં તો કંઈ સમજાયું નહીં, હજી બીજી વાર કર્યું, ત્રીજી વાર કર્યું, પણ પછી સડનલી ઓહો, આ તો બધું ફટાફટ. કોનો દાખલો લઉં છું તમને બધાને ખબર છે, નામ લેવાની જરૂર નથી. હરે કૃષ્ણ. રાજસના કરતા કેવા હોય? હા, મારું તો આ થવું જ જોઈએ, આટલા ટકા આવવા જ જોઈએ, આટલા ટકા ના આવે તો ભણવાનો કઈ મતલબ નથી, જીવવાનો કઈ મતલબ નથી, એ ટાઈપનું, રાઈટ. આટલું તો ધન મળવું જ જોઈએ. તો એવા જે છે એ લોભી, હંમેશા ઈર્ષા કરનાર. અરે મને આટલા જ ટકા આવ્યા, પેલાને આટલા બધા આવ્યા, મને આટલું જ ધન મળ્યું, પેલાને આટલું બધું ધન મળ્યું. દરેક વસ્તુમાં કમ્પેરિઝન કરી અને ઈર્ષા થાય. અપવિત્ર તથા સુખ દુઃખથી વિચલિત થનારા. સુખ આવે તો સુખી, બહુ જ આનંદ, આમ જેને કહેવાય ને કે હેપી થઈ જાય, દુઃખ આવે તો વધારે પડતા સેડ થઈ જાય. તો એ બધું જે છે એને રજોગુણી કહેવાય છે. તામસી કેવા હોય છે? શાસ્ત્રના આદેશોની વિરુદ્ધ કાર્ય કરે. શાસ્ત્રોમાં લખ્યું છે એ નહીં કરવાનું. ભૌતિકવાદી, જિદ્દી, કપટી, અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ, સદા આળસુ, ખિન્ન, કામ કરવામાં નાહક ઢીલ કરનાર, એને તમોગુણી કહેવાય. પછી સુખ, 3 પ્રકારના સુખની વાત કીધી છે. સાત્વિક સુખ કેવું હોય? શરૂઆતમાં ઝેર જેવું લાગે. બાળકો નાના હોય, એમને ઉછેરવાના હોય, વારે ઘડીએ એમની તબિયત બગડી જાય, એમનું પોતાને, જેને કહેવાય કે કાંઈ ને કાંઈ તમારે વારે કહેવું પડે, અને એમને પોતાને ખબર ના પડતી હોય, તો એ વખતે પણ છતાંય મા બાપ જે છે કન્ટિન્યુઅસ ઇન્વેસ્ટ કર્યા કરે, રાઈટ. એને સાચવ્યા કરે, એને સરસ પોષણ કર્યા કરે. એ જ બાળકો જયારે મોટા થાય ને એક સારા નાગરિકો બને અથવા સારા ભક્ત બને, અને માતા પિતાને પણ સરસ રીતે સહારો, અને સમાજને પણ જેને કહેવાય સાચા માર્ગે લઈ જાય. આપણી સાથે ઘણા બધા યુવાનો જે છે, આપણને જોઈને એમ થાય કે યસ, ધીસ પીપલ વિલ ટેક અધર્સ ટુ કૃષ્ણ કોન્શિયસનેસ, ભગવાનના માર્ગે લઈ જશે. તો એ જે છે એના માટે જે ઇન્વેસ્ટ કરે છે એને સાત્વિક સુખ કહેવાય, રાઈટ. એટલે શરૂઆતમાં દુઃખ લાગે, શરૂઆતમાં અઘરું લાગે. આપણે માળા કરતા હોઈએ ને તો એમ થાય આના કરતા તો બીજું કંઈક કામ કરું તો સહેલું છે. શરૂઆત જયારે નવા ઇવન આફ્ટર સમ ટાઈમ ઓલ્સો, જયારે તમે કોઈક એવા માઇન્ડસેટ સાથે આવ્યા હોય તમે કરતા હો તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. માળા પૂરી થતી નથી, કેટલી થાય, પણ જેમ કરતા જઈએ એમ શું થાય? ધીમે આત્મ સાક્ષાત્કાર જાગૃત થાય, પવિત્રતા આવતી જાય, આનંદ આવતો જાય, ટેસ્ટ ડેવલપ થાય. તો એને શું કહેવાય? આપણું સુપર સાત્વિક સુખ. પછી જે સુખ એવું છે કે શરૂઆતમાં સારું લાગે પણ અંતે ઝેર જેવું હોય. ઘણા બધા સંબંધો આજકાલના, સો ઇનિશિયલી આઈ કાન્ટ લીવ વિધાઉટ યુ, અને છેલ્લે આઈ વિલ કિલ યુ. સો રજોગુણી. તમોગુણી, શરૂઆતમાં પણ કડવું લાગે અને અંતે પણ કડવું લાગે. શરૂઆતથી અંત સુધી ભ્રમણા, નિંદ્રા, આળસ, પ્રમાદ, એને તામસી કહેવાય. યત પ્રવૃત્તિર્ભૂતાનામ યેન સર્વમ ઇદમ તતમ સ્વકર્મણા તમભ્યર્ચ્ય સિદ્ધિમ વિંદતિ માનવ. શું કહે છે? જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન સર્વવ્યાપી તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો લઈને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. આપણે જે કરીએ છીએ એ જ કરવાનું છે. ભગવાન આપણને એ સમજાવે છે. નિયત કર્મો
સ્વકર્મણા તમભ્યર્ચ્ય સિદ્ધિમ વિંદતિ માનવ. અને આ જ કર્મો કરતા કરતા પણ સિદ્ધિમ વિંદતિ, આપણને પૂર્ણત્વ પ્રાપ્ત થાય. એટલે આપણે શું કરવાનું છે કે ઉપાસના સાથે સાથે કરવાની છે. ઉપાસના એટલે શું કે કંઈ આમ એકદમ એક જગ્યાએ બેસીને પેલા એક પગે અથવા ઉભા રહીને એક પગે ધ્રુવ મહારાજે કરી હતી એવી ઉપાસના ના. આપણે તો આ કળિયુગમાં બહુ સિમ્પલ બનાવી છે. કેમ? તો કે કળિયુગ અઘરો બહુ છે ને, મનના આકર્ષણ એટલા બધા છે કે જાત જાતની જગ્યાએ ખેંચાય. એટલે ભગવાને બહુ સિમ્પલ રાખ્યું કળિયુગમાં. દેવતાઓ પણ કળિયુગમાં મનુષ્ય યોનિમાં જન્મ લેવા માટે આતુર હોય, કારણ કે આ યોનિમાં ભગવાનના ધામમાં જવું અથવા તો કર્મના બંધનમાંથી છૂટવું બહુ સરળ બનાવ્યું છે. રાઈટ? સો એ રીતે આપણે કરતા રહીએ. ભલે રોજિંદા આપણે જે કામ હોય, ભણવાનું કામ હોય, ગૃહિણીને ઘરનું કામ હોય, જેને બિઝનેસ હોય અથવા તો જોબ હોય અને પોતાનું કામ હોય, કોઈ સેવાભાવી સંસ્થામાં સેવા આપતા હોય, કાંઈ પણ હોય, એ કરતા કરતા સાથે આપણે દાખલા તરીકે આપણે વાત થઈ આજે ઉપવાસ કરવાનો હતો કે પછી જપ કરવાના છે, ભગવાનને ધરાવવાનું છે, આ બધું નાની નાની વસ્તુ છે. રાઈટ? વેરી સ્મોલ. અને ચાલુ કરીએ તો આપણે પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકીએ. રાઈટ? પૂર્ણત્વ. દેવહૂતિ માતાજી છે. દેવહૂતિ માતાજી એમના પિતાના ઘરે હતા મનુ મહારાજ. ત્યારે સમ્રાટના પત્ની હતા, આખી પૃથ્વીના સમ્રાટના પુત્રી હતા. તો કેટલું એમના પાસે જેને કહેવાય કે જબરજસ્ત જાહો જલાલી હતી. પછી એમને પરણાવ્યા કરદમ મુનિને. રાઈટ? કરદમ મુનિ તો તપસ્વી હતા. તો ત્યારે તો એમની તપસ્યા કરતા, તો એમની સાથે એમને હેલ્પ કરતા તપસ્યામાં. અને કરદમ મુનિને જયારે બહુ ટાઈમ, અને તમે જુઓ જયારે સમ્રાટના મહેલમાં હતા ત્યારે પણ એ ભગવાનની ઉપાસના કરતા હતા. કરદમ મુનિને પરણ્યા ત્યારે પણ ઉપાસના કરતા હતા. પછી કરદમ મુનિએ જયારે જોયું કે ના, આ રાજાની છોકરી છે પણ મને ભગવાનનું ધ્યાન કરવામાં, ભગવાનની ભક્તિ કરવામાં કેટલી મદદ કરી રહી છે, અને ત્યારે એમને એના માટે આખું જેને કહેવાય ઉડતું નગર બનાવી દીધું. વિમાન, ઉડતું વિમાન, આખું નગર ઉડતું. અને ત્યાંથી પાછું એવું નહીં કે પૃથ્વીની એક જગ્યાએથી બીજી જગ્યાએ, આખા જેને કહેવાય બ્રહ્માંડમાં એક લોકમાંથી બીજા લોકમાં જઈ શકે એવું. અને ત્યારે પણ એક ઉપાસના કરતા હતા. અને છેલ્લે જયારે એમના પતિદેવ વાનપ્રસ્થાશ્રમમાં જાય છે અને એમનો પુત્ર ખુદ ભગવાન પુત્ર સ્વરૂપે આવે છે, ત્યારે પણ એ ઉપાસના કરતા હોય છે. એટલે જે કરતા હોય, કરતા રહીને જ આપણે પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકીએ છીએ. શ્રેયાંશ સ્વધર્મો વિગુણ પરધર્માસ્તનુષ્ઠિતાत् સ્વભાવ નિયતમ કર્મ કુર્વન આપનોતિ કિલ્બિષમ. અન્ય કોઈના સ્વરૂપ ધર્મને સ્વીકારીને આપણે સારી રીતે કરવા કરતા આપણું જે કામ છે સારી રીતે કરીએ. ભલે એમાં થોડીક ક્ષતિ હોય, પણ એ જે છે એનાથી આપણને પાપ થતું નથી. રાઈટ? એટલે આપણે આજકાલ તો શું છે, દેખાડો કરવામાં બહુ માનીએ છીએ કે હવે નવી ફેશન આવી છે, આમ કરો એટલે તેમ કરો. અહીંયા આગળ આ ફોટો છે, તમને દેખાય છે, કૂતરો છે અને ફર્સ્ટ ક્લાસ એકદમ રોકસ્ટાર બનાવવામાં આવે છે. એટલે આપણે બધી જ રીતે બધું કોપી કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આપણો ધર્મ શું છે? આત્માનો ધર્મ છે. આપણે આત્મા છીએ, શરીર નહીં. રાઈટ? તો આત્મા તરીકે આપણો ધર્મ શું છે? પરમાત્માની, ભગવાનની સેવા કરવી. સો એ ધર્મ જો આપણે પકડી રાખીએ, નાની નાની રીતે યાદ કરવાનો પ્રયત્ન કરીએ, એમને સેવા કરવાનો પ્રયત્ન કરીએ, તો આપણું કદી પતન થાય નહીં. બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન શોચતી ન કાંક્ષતી સમસ્ત સર્વેષુ ભૂતેષુ મદ્ભક્તિમ લભતે પરામ. બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. એક આમ જેને કહેવાય જડી લેવા જેવો શ્લોક છે. બ્રહ્મભૂત પ્રસન્નાત્મા. બ્રહ્મભૂત એટલે શું? કે જેને ખરેખર એવું આત્મસાત થઈ ગયું, હું શરીર નથી, હું આત્મા છું. ભગવાનની ભક્તિમાં એકદમ પ્રતિષ્ઠિત થઈ ગયો હોય એવો વ્યક્તિ કેવો હોય? પ્રસન્નાત્મા. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, પ્રસન્નાત્મા. ભગવાનને મેળવવાની જે યાત્રા છે ને, એમાં સુખ જ સુખ છે, આનંદ જ આનંદ છે. કારણ કે ભગવાન પોતે કહે છે બ્રહ્મભૂત. બ્રહ્મભૂત. જેમ જેમ ભગવાનની તરફ આગળ વધીએ અને ભગવાનના ભક્ત બનીએ તો શું થાય? પ્રસન્નાત્મા. પ્રસન્નતા ઓટોમેટિક આવે, આનંદ ઓટોમેટિક આવે. અને ઘણા બધા લોકોનો, લાખો કરોડો લોકોનો અનુભવ છે. રાઈટ? કે એમને એમ લાગે કે આને શેનું આનંદ હશે. મેં તમને જયપ્રકાશ સ્વામી મહારાજની વાત કરી હતી. જયપ્રકાશ સ્વામી મહારાજ જયારે યંગ, એટલે જયારે એમને જોઈન કર્યું ઇસ્કોન, તો મે બી 15-17 વર્ષના હશે. અને આશ્રમ એટલે એ વખતે તો શું, આશ્રમ બી એટલું બધું ઇકોનોમિકલી પાવરફુલ નહીં. એટલે કોઈ કંઈક રેન્ટેડ જગ્યા રાખી હોય ત્યાં આગળ ભગવાનની પૂજા કરતા હોય, સરસ. તો એ જોઈન થયા તો એમને કીધું કે વી કાન્ટ એફોર્ડ, એટલા બધા આપણી પાસે પૈસા નથી, તો તમે જે કંઈ પણ કરો છો એ ચાલુ રાખો, અને તમે જે કમાઓ એ તમે અહીંયા આગળ આપી દેજો. એટલે આપણે ફાઇનાન્શિયલી આ સંસ્થા, આપણી જે કામ છે ભગવાનની પૂજાનું, આગળ વધારી શકીએ.
ઇનિશિયલી થોડો ટાઈમ એમને મે બી 6-12 મહિના કંઈક આ રીતે કન્ટિન્યુ રાખવું પડ્યું. તો he was sweeping, સ્વીપર હતા એ રેસ્ટોરન્ટમાં, તો એમને જોઈને એક બહુ જ ધનિક માણસ આવેલો, રોલ્સ રોયમાં આવ્યો ને he had a very costly watch, અને એને જોયું કે મને કેટલું બધું સ્ટ્રેસ, એન્ઝાયટી અને ડિપ્રેશન છે, અને આ માણસ તો કે એના મોંમાંથી જ મુખમાંથી કેટલો આનંદ પ્રગટી રહ્યો છે, કેટલા પ્રસન્ન લાગે છે. એમને એને પૂછ્યું કે હાઉ આર યુ સો હેપી, અને he was just મનમાં હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ. એને સંભળાવ્યું, એને લાગ્યું કે નહીં, આ માણસને બહુ જોયફુલ છે, he is really enjoying his job like anything. પૂછ્યું, એમને કીધું કે નો, યુ કમ લેટર, I can't say explain now. પણ મેઇન વસ્તુ શું છે, જેમ ભગવાન તરફ આગળ હોય, તમે જોયા હશે ઘણી વાર સંકીર્તન ચાલતા હોય, અદ્ભુત આમ લોકો એટલા આનંદમાં હોય, we just forget. કારણ કે શું છે, આપણા શરીર નથી એ સત્ય છે, પણ એ ક્યારે ભૂલી શકાય, જયારે ભગવાનના નામમાં આપણે આનંદ લઈએ ત્યારે ભૂલી શકાય. અને પ્રસન્નાત્મા, બહુ આનંદ આવે. પછી એના ફર્ધર ગુણો બીજા કયા આવે, ન શોચતી, એટલે શોક ના થાય, કંઈક જતું રહ્યું. આમ તો સ્વાભાવિક છે, પૈસા ઓછા થઈ જાય તો શોક થાય, આપણો અંગત વ્યક્તિ કોઈ આપણાથી દૂર જતો રહે તો શોક થાય, કાંઈ જોઈતું હોય ને મળવાનું હોય ને ના મળે તો શોક થાય. આ બધા શોક જે છે એમ ધીમે ધીમે એની અસર ઓછી થવા માંડે, રાઈટ? એવું નથી કે ન થવાનું જ બંધ થઈ જશે, ઘટનાઓ તો થતી રાખે, પણ એનાથી શું થાય કે અસર થવાની બંધ થઈ જાય. So that is very important. આજે હું વાંચતો હતો, પ્રભુપાદે લખ્યું છે કે જે જીવનના જે પ્રસંગો જે છે એ પ્રસંગો એમ જે ભક્ત હોય છે એવું માને છે કે આ જે પ્રસંગો છે એ પ્રસંગો મારા કર્મોના કારણે હું ભોગવી રહ્યો છું, પણ એ ભગવાન ક્યારે મારો વારો આવશે, ક્યારે મારી તમે ઉપર કૃપા કરશો. અને ભગવાન જે છે એને ઉપર કૃપા કેવી રીતે કરે છે કે ઇમિડિયેટલી when he leaves the body he goes to Krishna look. એને દયા ભાગ કીધા છે, દયા ભાગ, એટલે એ દયાનું હંમેશા માનતા રહીને એને દયા મળી જાય, રાઈટ? સો એ લોકો એવા હોય છે. ન કાંક્ષતી, એટલે આપણને એમ થાય કે કેમ કશું કામ નહીં કરવાનું, ના, ટાર્ગેટ રાખવાનું, પણ ડોન્ટ ગેટ અટેચ્ડ, એની સાથે એટેચમેન્ટ નથી કરવાનું. કાંક્ષતી, ઓકે, ઇફ ઇટ હેઝ કમ ઇટ્સ ઓકે, ધાર્યા કરતા વધારે આવ્યું, ધાર્યા કરતા ઓછું આવ્યું, ઇટ્સ ઓલ રાઈટ. સમજ સર્વેષુ ભૂતેષુ, બધા જીવોમાં સમાનતા રાખે. મત ભક્તિને લગતે પણ મારી ભક્તિને પામે છે, રાઈટ? એટલે ભગવાનની ભક્તિને પામવાનો આમાં એમને નુસ્ખો બતાવી દીધો. અને આ જે શ્લોક છે 52 થી 66, એમાં ભગવાને આખા ગીતાનો સાર જે છે એ આ 52 થી 66 છેલ્લા સ્ટેટમેન્ટ ભગવાનના, આના પછી સીધો સંજય બોલે છે, રાઈટ? આ સ્ટેટમેન્ટ્સમાં ભગવાને ગીતાનો સાર કે જે ભક્તિ છે, તમે જુઓ શ્લોકે શ્લોકે ભક્ત્યા, આગળ પણ આવીશું, મત ભક્તિમ લગતે પરામ, પરામ ઉચ્ચમાં ઉચ્ચ, પરમ એટલે ઉચ્ચમાં ઉચ્ચ, એવી ભક્તિ પ્રાપ્ત કરે છે. પછી અહીંયા આગળ ભક્ત્યા મામ અભિજાનાતિ, રાઈટ? કોણ જાણી શકે ભગવાન કે મને? યોગી ના, જ્ઞાની ના, કર્મી ના, રાઈટ? આ કોઈ જ નામ ભગવાને નથી લીધું. આપણે એવું નથી કહેતા કે પ્રાપ્ત ન કરી શકે. ભગવાને આગળ જ કીધું છે કે બધા અલગ અલગ માર્ગો છે, પણ જેને કહેવાય સૌથી સુગમ અને સૌથી આનંદ ભર્યો માર્ગ, રાઈટ? ભક્ત્યા મામ અભિજાનાથી, ભક્ત મને જાણી શકે છે. ભક્ત્યા મામ એટલે મને, અભિજાનાથી એટલે જાણે છે. ભક્ત જ ભગવાનને નજીકથી અને ભગવાનને બરાબર રીતે જાણે છે. યાવાન્યશ્ચાસ્મિ તત્વત, મૂળ રૂપે જાણે છે. તત્વત, મૂળ રૂપે. તત્વમાન તત્વતો જ્ઞાત્વા વિશતે તદનંતરમ. અને આવો મનુષ્ય પૂર્ણ ચેતનામાં હોય છે અને વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. તત્વમાન તત્વતો જ્ઞાત્વા વિશતે તદ અનંતરમ. બરાબર? તો ભગવાનની જે ભક્તિનો જે માર્ગ છે એ બહુ જ, જેને કહેવાય ને કે ભગવાને કીધેલો માર્ગ છે. ભગવાન જ એનું, જેને કહેવાય ને કે કેનવાસિંગ કરે છે કે તમે આ રીતે મારી ભક્તિ કરો, મને જાણી શકશો. અને કેવી રીતે ભક્તિ કરાય? ખાલી બહારથી જાણીને કરીને ન જાણી શકાય. જેવી રીતે મધમાં કહેવાય, પેલી મધની બોટલ હોય બહારથી ચાટવાનો પ્રયત્ન કરે, મધનો ટેસ્ટ આવે ના આવે, રાઈટ? યુ હેવ ટુ ગો ડીપ, બોટલમાં અંદર આવવું પડે. એટલે જ મારી તમને બધાને વિનંતી છે, જસ્ટ ટ્રાય ટુ કમ ઇન. તમે એક ડગલું મૂકો, ભગવાન 10 ડગલા આપણી આગળ આવવાના છે. આપણે પાર્કમાં જતા હોઈએ, જાત જાતના હવે તો પાર્ક થઈ ગયા છે, એન્જોયમેન્ટ પાર્ક, રાઈટ? તો એનો બેન્ડ આપે છે, રાઈટ? પહેરવાનો બેન્ડ જોવે તો અંદર જવા દે.
એવી રીતે ભગવાનના ધામમાં જવાનું પણ ટિકિટ હોય છે, રાઈટ? અને એ ટિકિટ આપણે એમને આપીએ તો આપણે જે છે ભગવાનના ધામમાં પ્રવેશ કરી શકીએ. એ ટિકિટ શું છે? ભક્તિની પ્રક્રિયા, ભક્તિની સેવા એ ટિકિટ છે. આપણે ગોલોક ચાર્ટમાં જોયું હતું, ઊંચામાં ઊંચું ધામ કયું છે? ગોલોક વૃંદાવન. આ બાજુનું જે ચિત્ર છે એમાં શું દેખાય છે તમને? સમજો કે આ એક ઝાડ છે, તો શું દેખાય છે તમને આ ઝાડમાં? યસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 1 2 પક્ષી દેખાય છે. પક્ષી દેખાય છે. દેખાય છે. હરી બોલ, બહુ સરસ. સો પેરોટ છે, પેરોટ. બરાબર છે, પોપટ છે, પેરોટ છે. સો લોકો એવું કહે છે કે બ્રહ્મમાં ભળી જવાનું, નિર્વિશેષવાદીઓ માયાવાદીઓ એવું કહે કે બ્રહ્મમાં ભળી જવાનું એટલે આપણે પણ આપણું પણ અસ્તિત્વ ના રહે, આપણે જ ભગવાન બની જઈએ. પણ પ્રભુપાદ આનો બહુ સરસ રીતે જવાબ આપે છે કે જેવી રીતે તમે દૂરથી જુઓ તો ઝાડ આખું તમને લીલું દેખાય, તમને ક્યાંય અંદર કાંઈ હોય એવું દેખાય નહીં, રાઈટ? પોપટ દૂરથી ગયો હોય તો એ સીધો ઝાડમાં જાય, પછી તમને ખબર ના પડે. પણ નજીક જાઓ તમે તો ખબર પડે કે ઝાડ પણ છે અને પોપટ પણ છે, બંને અલગ અલગ છે, રાઈટ? બંને અલગ અલગ છે. પોપટ ઝાડનું ફળ પણ ખાઈ રહ્યો હોય એવું દેખાય તમને. એટલે પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે, બધા વેદોના જાત જાતના રેફરન્સ લઈને. હું તમને ઇવન આજે છેલ્લા દિવસે પણ વિનંતી કરીશ કે ના હોય તો ભગવદ્ ગીતા યથારૂપ જરૂર વસાવજો ઘરમાં. એનું બહુ જ મહત્વ છે. વસાવીને તમારે એને રોજ જે આદર ભર્યા ભાવે નમસ્કાર કરવાનું પણ બહુ મહત્વ છે. નેક્ટર ઓફ ડિવોશનમાં સમજાવે છે રૂપ ગોસ્વામી મહારાજ કે ભાગવતમ, ભગવદ્ ગીતા આ બધું જે છે તમે એને નમસ્કાર કરો, વંદન કરો તો પણ આપણને ઘણા બધા કર્મો આપણા બળીને ખાક થઈ જાય છે. વાંચવાનું ખોલીને એમને ખાલી વંદન કરવાનું, પણ ડુ બાય ઇટ. પ્રભુપાદ સમજાવે છે એમાં કે પક્ષી અને વૃક્ષ એ બંને અલગ અલગ જ હોય છે ને હંમેશા અલગ અલગ રહે છે, રાઈટ? પછી નદીઓમાં રહેલી, નદીઓનું પાણી સમુદ્રમાં મળે તો એવું કે બધું પાણી એક થઈ જાય, ક્યાં ખબર પડે છે? તો પ્રભુપાદ કહે છે કે માછલી હોય તો કે સમુદ્રમાં અલગ જ રહે છે. એવી રીતે આપણે પણ જ્યારે ભગવાનના ધામમાં જઈએ છીએ આપણું અસ્તિત્વ રહે જ છે. વી આર એઝ ઇટ ઇઝ. શરીરો આપણે બદલ્યા કરીએ અને જો ભગવાનના ધામમાં જઈએ તો આપણને આધ્યાત્મિક શરીર મળે છે, રાઈટ? એનું ભેદ પણ આપણો આખે જોયો તો આધ્યાત્મિક શરીરનો એટલે ભગવાનનું શરીર અને આપણા શરીર એની વચ્ચેનો ભેદ જોયો તો આપણે. તો આપણે હંમેશા શાશ્વત રહીશું, અત્યંત આનંદપૂર્વક ભગવાનની સેવાઓમાં ભાગ લઈ શકીએ. અને કેવું હોય, સતચિત અને આનંદથી ભરપૂર. સત એટલે સનાતન શરીર, ક્યારેય એનો નાશ જ ના થાય, ને હંમેશા નવયુવાન શરીર, રાઈટ? એવું ભગવાન શરીર આપે જેથી સેવા સારામાં સારી કરી શકે. ભગવાનની સેવા કોણ સૌથી સારી કરે છે? નવયુવાન, રાઈટ? સો એવું શરીર ભગવાન આપે, હંમેશા નવયુવાન. પછી ચિત્ત એટલે બધું જ જ્ઞાન, ભૂત ભવિષ્ય વર્તમાનનું બધું જ્ઞાન હોય. અને આનંદ, અનલિમિટેડ પ્લીસ, અનલિમિટેડ પ્લીસ. આનંદ હોય. આપણને ઘણી વાર એવું હોય કે કંઈક બહુ સારું કામ હોય, હવે તો રાત પડી ગઈ, યાર હજી થોડુંક દિવસ વધારે લાંબો ખેંચાયો હોત તો, રાઈટ? એવું થાય. ત્યારે ભગવાનના જગતમાં ન તદ્રાસય તે સૂર્યો, ન શશાંકો, ન પાવક, રાઈટ? ત્યાં આગળ દિવસ રાતની જરૂર જ નથી. ત્યાં આહાર, નિંદ્રા, સ્વરક્ષણ, મૈથુનની જરૂર જ નથી, કારણ કે ઇટ ઇઝ ફુલ્લી કમ્પ્લીટ, ફૂલ કમ્પ્લીટ. એટલે આપણે ત્યાં ધામમાં જવાની આશા રાખવી જોઈએ, એની તૈયારી કરવી જોઈએ. તૈયારી શેનાથી થાય આપણે નક્કી કર્યું છે, રાઈટ? ભગવાનનું નામ લેવાથી, સત્સંગ જાળવી રાખવાથી અને ભગવદ્ ગીતાનું સ્વાધ્યાય કરવાથી. મચ્ચિત સર્વદુર્ગાણી મત પ્રસાદાત તરિષ્યસી અથ ચેત્વમ અહંકારાન શોષ્યસી વિનક્ષ્યસી. જો તું મારામાં ભાવના ભાવિત થઈશ તો મારી કૃપાથી બદ્ધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી દઈશ. મચ્ચિત, ભગવાને કીધું છે. ચિત્ત કોનામાં રાખવાનું? મચ્ચિત, મદ એટલે મારામાં. કેવું સરસ શબ્દ વાપર્યો છે, મચ્ચિત. મારામાં ચિત્ત રાખ, મારામાં તારી વિચારો મને આપ. અને પ્રભુપાદ અને ચૈતન્ય મહાપ્રભુ બહુ સરસ સમજાવી ગયા છે કે ભગવદ્ ગીતામાં ભગવાને કહ્યું બહુ સ્ટ્રિક્ટ લાગે. યાર એવું તો કેવી રીતે બને? હજી હું એક ઘડી આમ ભગવાનનો વિચાર કરું ને પાછું મન ભાગવા માંડે છે. મચ્ચિત કેટલું અઘરું છે, બહુ સરસ બનાવી દીધું કળિયુગમાં. કળિયુગમાં ભગવાનનું સ્મરણ એટલે શું? ભગવાનનું નામ લેવું. નામ એ જ ભગવાન છે. નામ લેવો એટલે આ મચ્ચિત થઈ જ ગયું એમ સમજવાનું, રાઈટ? તમને એમ લાગે કે મચ્ચિત કેમ કરવું? રસ્તો બતાવ્યો છે ખુદ ભગવાન ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવીને કહી ગયા, લેટ અસ ફોલો ધેટ. સર્વ દુર્ગાણી એટલે મોટા મોટા કિલ્લાઓ જે છે, આપણો સંસાર સાગર કેવો છે? દુર્ગ જેવો છે, કિલ્લા જેવો છે. મત પ્રસાદા તરીકે હવે તમે મોટા દરિયામાં પડ્યા હોય, ભલે ગમે તેવો મોટો તૈરાકુ હોય, આખા વિશ્વનો નંબર 1 માઇકલ ફેલ્પ્સ, whoever it is, તો એને પણ દરિયો તરવાનો હોય તો વેરી ડિફિકલ્ટ. જ્યાં સુધી કોઈ આપણે આવીને જો અંદર ડૂબતા હોઈએ
ત્યાં સુધી કોઈ વહાણ આવીને બોટ આવીને આપણને બચાવે નહીં તો બચવું બહુ જ મુશ્કેલ છે, રાઈટ? યુ કાન્ટ રિમેન ફ્લોટિંગ. કેટલું કેટલું અંતર કાપી શકો દરિયામાં. પણ જો ભગવાન કહે છે મત પ્રસાદા તરિષ્યસી, એનો શું મતલબ છે કે ગાયનું વાછરડું હોય અને વાછરડાની જે ખરી હોય, ખરી એટલે પગમાં જે એની પંજો હોય ને, અને એનાથી તમે જુઓ માટીમાં જે પેલું આમ એનો ખાડો પડે, રાઈટ? એ ચાલે એટલે, અને એ ખાડામાં પાણી ભરાય, તમે સમજો. હવે એ ઓળંગવાનું હોય તો કેટલું સરળ છે. ઇવન નાનો બાળક હોય એ પણ આમ ઠેકડો મારીને ઓળંગી જાય, રાઈટ? તો જયારે ભગવાનની આપણને શરણાગતિ મળે છે, એમનો આશ્રય મળે છે, તો આ દરિયો છે ને એ નાના ખાબોચિયા જેવો થઈ જાય. આના માટેના કેટલાય શ્લોક છે, કેટલા બધા શ્લોક ભાગવતમમાં અને ચૈતન્ય ચરિતામૃતમાં અને બધે આપેલા છે કે આમ ભવસાગર કહેવાય આપણને, આમ તરવો બહુ કઠિન છે, પણ જો ભગવાનની શરણાગતિ મળે તો કેવું પેલું વાછરડાની ખરી નો જે ખાડો હોય એમાં જે પાણી ભરાયું હોય એને કેમ ઓળંગી જઈએ આપણે આમ ફટ દઈને, એટલું સરળ બની જાય આપણા માટે. અથ ચિત્તમ અહંકારાન શ્રોષ્યસી વિનક્ષ્યસી. એટલે ભગવાન કહે છે કે જો તું મારી વાત સાંભળીશ નહીં તો વિનક્ષ્યસી, નષ્ટ થઈ જઈશ. નષ્ટ થવું એટલે શું? નષ્ટ થવું એટલે પતી જવું, પેલા માયાવાદી કે છે એવું ના. નષ્ટ થવું એટલે આપણે નીચ યોનિમાં જવા મળીએ, અને પછી એક પછી એક પછી એક પછી એક આપણી ચેતના પણ એટલી કલમશ થતી જાય કે એક યોનિમાંથી બીજી યોની આખું જે સાયકલ છે એટલું લાંબુ સાયકલ છે, and we can't come back. એટલા માટે જો ભગવાન કહે છે કે મત પ્રસાદાત તરિષ્યસી, ભગવાન પોતે નીચે નમીને બચાવવા આવે છે આપણને. એ કેટલું અદભુત દ્રશ્ય છે. ઈશ્વરના ભક્તોના ચિત્રો એટલે એકદમ ઈશ્વર સર્વભૂતાનામ વિદ્વેષે અર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયા. વન ઓફ ધ અગેન જેવલ. ઈશ્વર સર્વભૂતાનામ વિદ્વેષે અર્જુન તિષ્ઠતિ. હૃદયમાં વસે છે આપણા બધાના, સર્વભૂતાના એટલે આપણા મનુષ્યોના, પ્રાણીઓના, પક્ષીઓના, વનસ્પતિના, બધા જ ના હૃદયમાં ભગવાન કહે છે હું વસું છું. ભ્રામયન સર્વભૂતાની, પણ આપણી જેવી ઈચ્છાઓ હોય, ડિઝાયર્સ હોય એ પ્રમાણે આપણને ભ્રમણા કરે છે. અને કેવી રીતે યંત્રરૂઢાની માયા. આપણું જે શરીર છે કેવું છે? યંત્ર જેવું છે. આપણને યંત્રમાં બેસીને આપણને આમથી તેમ ભ્રમણ કરાવે છે. તો ભગવાન જે છે આપણા આત્મામાં પરમાત્મા તરીકે છે, અને આપણે મશીન હોઈએ એવી રીતે યંત્રરૂઢાની માયા. એટલે જે આચાર્ય હોય, જે ભગવાનના ભક્તો હોય, એમના હૃદયમાં જે આ ભગવાનની ઉપસ્થિતિ હોય ને એકદમ પાવરફુલ, જે એમને ફોકસ કર્યું હોય એટલું બધું, એટલે એમને પરમાત્માની એમને એક્ઝેક્ટ અનુભૂતિ થાય. અને આપણે જયારે એમની સેવા કરીએ તો આપણને એ જે પરમાત્મા, એ જે પરમેશ્વર છે આપણે આપણા હૃદયમાં બોલાવી શકીએ. કહેવાય છે ને કે પેલી આટલા MB ફાઇલ ડાઉનલોડ કરવાની અથવા આટલા GB ફાઇલ ડાઉનલોડ કરવાની, એટલે આ જે ડેટા છે ને બહુ મોટો છે. ગુરુના હૃદયમાંથી શિષ્યના હૃદયમાં ટ્રાન્સફર કરવાનો હોય, રાઈટ? પ્રભુપાદની ભગવદ ગીતા વાંચ કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ, સાંભળવાનો પ્રયત્ન કરીએ, એમાં કીધું છે એ પ્રમાણે જપ કરીએ, ભોગ લગાવીએ, ડાઉનલોડ થાય છે આપણને લાગે કે હવે આજે 10 MB થયું, હજી મારી 4G ના બદલે 5G, 5G ના બદલે 7G, મારી સ્પીડ વધે ડાઉનલોડ કરવાની, એટલા ભગવાન વધારે ડાઉનલોડ થાય. સો ધેટ વે વી હેવ ટુ થિંક. તમે એવા શરણમ ગચ્છ સર્વભાવેન ભારત તત્ પ્રસાદાત પરામ શાંતિ સ્થાનમ પ્રાપ્સ્યસી શાશ્વતમ. તમે એવા શરણમ ગચ્છ, ભગવાન કે એમના શરણમાં જા બધા જ, અને તત્પ્રસાદામ પરામ શાંતિ, એમની કૃપાથી પરમ શાંતિ પ્રાપ્ત થશે અને શાશ્વત ધામ પ્રાપ્ત થશે. સ્થાનમ પ્રાપ્સ્યસી શાશ્વતમ. શાશ્વત ધામ કયું છે? બધા પ્રલય આવે તો પણ આધ્યાત્મિક જગત છે એમનું એમ રહે છે ભગવાનનું, રાઈટ? બીજા બધા જે ધામ છે ઇન્ક્લુડિંગ બ્રહ્માજીનું ધામ જે છે એ પણ મહાપ્રલયમાં એનો નાશ પામે છે. તો આપણે શાશ્વત ધામમાં જઈએ એ આપણું જરૂરી છે. યસ, આ ફોટામાં જે શરણ ગ્રહણ કરે છે એ વ્યક્તિ કોણ છે? લેટ મી આસ્ક. યસ, પરેશ. હરે કૃષ્ણ, બોલો. હા, એ પેલા ઓરિસ્સાના રાજા છે જે રથ નીકળે છે ને ત્યારે ઝાડુ લગાવે છે. બરાબર, પરફેક્ટ છો તમે. નામ સાંભળવું છે. યસ, લલિત કુમાર પ્રભુ. નામ પ્રતાપ નહીં પણ પ્રતાપ રુદ્ર. પ્રતાપ. હા, હરી બોલ, બહુ સરસ. પ્રતાપ રુદ્ર. અદભુત. સો રાજા હતા તો પણ ઝાડુ વાવવા માટે એ રથયાત્રાની પહેલા આવી જતા હતા, બરાબર? આજે પણ એમના પુત્રોના પુત્રો જે કંઈ પણ હોય એ સરસ સોનાનું ઝાડુ લઈને પ્રતિકાત્મક રૂપે સાફ કરે છે. પણ હી વોઝ રિયલી ડુઈંગ,
પ્રતાપરુદ્ર વોઝ ડુઈંગ રિયલી તો શરણમ ગચ્છ એનો અનુભવ કરવાનો. એટલે આપણે પણ મંદિર મહારાજના કે જે કોઈ પણ નાની મોટી સેવા હોય એમાં કરીએ તો આપણે પણ આ શરણમ ગચ્છ કરી શકીએ. ઇદમ ઇતિ તે જ્ઞાનમ આખ્યાતમ ગુહ્યાત ગુહ્યતરમ મયા નિમૃષૈત દશેષેણ યથેચ્છસી તથા કુરુ. જો સારા શિક્ષક હોય આટલું બધું કીધા પછી શું કહે છે? તારી ઈચ્છા હોય એમ કર ભાઈ. આપણને બધાને ઘણી વાર એમ થાય મને કેમ ભગવાને આ સંસારમાં મૂકી દીધો, જન્મ મૃત્યુ જરા વ્યાધિ નથી, ના એમના ધામમાં હું મજા કરતો હોય. પણ ભગવાને આપણને ફ્રીડમ આપેલી છે. યથેચ્છસી તથા કુરુ. અર્જુનને પણ કીધું છે, આપણા બધાને પણ પરમેનન્ટલી કીધેલું છે, ભાઈ તમારી ઈચ્છા હોય ને એમ કરો. કોઈ પણ સંબંધ છે બળજબરીથી નહીં બંધાવવાનો, સંબંધ પ્રેમથી બંધાવવાનો. રાઈટ? યથેચ્છસી એટલે આપણે આપણે વિચાર કરવો છે મારે શું ઈચ્છા કરવી છે. જે કંઈ પણ ઈચ્છા હશે ભગવાન કહે છે તથાસ્તુ, એ થઈ જશે. રાઈટ? યથેચ્છસી તથા કુરુ. તારું તું વિચાર, મેં તને કહી દીધું મારો અભિપ્રાય, હવે તારે કરવું એમ કર. અને આ જે વ્યાખ્યા જે છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણે આગળ પણ આ જોઈ ગયા છીએ. રાઈટ? મન મનાભવ મત ભક્તો મધ્યા જીમામ નમસ્કુરુ. આ બે વાક્યો ઓલરેડી આગળ આપણે જોયેલા છે. આઈ થિંક 9th ચેપ્ટર. રાઈટ? સો છેલ્લો શ્લોક 34. રાઈટ? 34. મન મનાભવ મત ભક્તો મધ્યા જીમામ નમસ્કુરુ મામે વૈશ્યસી સત્યમ તે પ્રતિજાની પ્રિયોસી મેં. અદ્ભુત અદ્ભુત. ભગવાન પોતે કહે છે મન મના, મારામાં મન રાખ, ભવ મત ભક્તો, મારો ભક્ત બન, મદયાજી, મારી ભક્તિ કર, અને નમસ્કુરુ, મને પ્રણામ કર. મામ નમસ્કુરુ. ભગવાન સામેથી કહે છે. ભગવાનને કઈ જરૂર છે? ભગવાનને તો આપણા આ ભૌતિક જગત છે ને એ 3/4 છે. એટલે 25% ભૌતિક જગત છે, 75% આધ્યાત્મિક જગત છે. એટલે અહીંયા જે જીવો છે એના કરતા 3 ગણી વધારે વસ્તી આધ્યાત્મિક જગતમાં છે. એમને કઈ ફોલોઅર્સની જરૂર નથી. અહીંયા આગળ જેવી રીતે લીડર્સ હોય એમને ફોલોઅર્સ જોઈતા હોય કે મારા ટ્વિટર પર આટલા ફોલોઅર ને આટલા ફેસબુક પર ફોલોઅર, વોટ એવર એક્સ વાય ઝેડ. પણ ભગવાનને એની જરૂર નથી. ભગવાન આપણા ભલા માટે કહે છે. કારણ કે આમ કરવાથી શું થશે? મામે વૈશ્યસી સત્યમ તે, તું ચોક્કસ મારી પાસે આવીશ, પ્રતિજાની પ્રિયોસી મેં, અને હું તને પ્રોમિસ આપું છું, વચન આપું છું. કારણ કે વાય પ્રિયોસી મેં. ભગવાને વધુ એક સર્ટિફિકેટ આપ્યું અર્જુનને, તું મારો પ્રિય છે. રાઈટ? ભગવાનના પ્રિય બનીએ તો આપણને આટલા બધા લાભ મળે. ભગવાન કહે આપણને વારે ઘડી હવે આમ કરો, આમ કરો, આમ કરો, આમ કરો. સો મન મના ભવ આપણે પહેલા પણ જોયું હતું. તો મન મના ભવ એટલે શું શું કરવાનું છે? મન મના ભવ ભગવાનનું નામ લેવાનું છે. ભવ મત ભક્તો, મત ભક્તો એટલે શું કરવાનું? ભગવાનનો ભોગ લગાવવાનો. તો ભગવાનના ફ્રેન્ડ બની ગયા, આપણે જેને કહેવાય કે સેવક બની ગયા. રાઈટ? મદયાજી, વર્શિપ કરો. શું કરી શકીએ? સરસ ભગવાનની તમે શક્ય હોય તો મંગળા આરતીમાં પણ કરી શકો. રાઈટ? શરૂઆતમાં અગરબત્તીથી, પછી આરતીથી, ને પછી ફૂલથી સરસ આરતી કરી શકો. ભગવાનને ભજવાના છે. ફૂલ અને કઈ ના હોય પત્રમ પુષ્પમ ફલમ, તો એમ તુલસી પત્ર ચડાવવાનું. અને છેલ્લું છે નમસ્કુરુ. જો પ્રભુપાદ કેવા આટલી 75 વર્ષની ઉંમરે પણ એકદમ દંડવત પ્રણામ કર્યા છે એમને. રાઈટ? તો આ 4 જ વસ્તુ કરવાની છે. ભગવાનનું નામ લેવું, ભગવાનને ભોગ ધરાવવો, ભગવાનને યજન કરવું અને ભગવાનને નમસ્કાર કરવા. પોસિબલ છે ને? સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. ફાઇનલ જે કહેવાય ને આદેશ આપ્યો છે, સર્વ ધર્માન પરિત્યજ્ય. તું બધું છોડી દે, મારા શરણે આવી જા. મામેકમ, મારા એકલાના. જુઓ આ શબ્દ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાને કીધું છે. કારણ કે આગળ પણ ભગવાને સમજાવ્યું કે બીજા ઘણા બધા લોકોનું શરણ લેવા વાળા હોય છે. દેવી દેવતાઓનું શરણ લેવા વાળા હોય, રાક્ષસોનું શરણ લેવા વાળા હોય, ભૂતોનું શરણ લેવા વાળા હોય. એટલે ભગવાને ક્લેરિટી આપી દીધી કે ભાઈ આડાવાળા ના ફંટાશો. મામ એકમ, મારા એકલાનું. રાઈટ? ધ લોર્ડ સેઝ મામેકમ શરણમ વ્રજ, મારા શરણે આવી જાઓ. અને પછી ગેરંટી આપે છે મા સૂચ, ચિંતા ના કરશો. કારણ કે મને એવું હોય કરે રે હું તો કેટલા પાપ કરતો આવ્યો છું, હજી પણ થતા રહ્યા છે મારા મગજમાં પાપ. હજી કાલે પણ મારાથી કેટલા પાપ થશે. હું કેવી રીતે શરણે જઉં? હું એટલો અપવિત્ર છું કે મારે ભગવાનને શરણ દેવાનો કોઈ ચાન્સ જ નથી. ભગવાન કહે છે મા સૂચ, ચિંતા ના કરીશ. મા સૂચ, ચિંતા ના કરીશ. અહમ ત્વામ સર્વ પાપેભ્યો, હું તારા બધા પાપનો મોક્ષયિષ્યામિ મા સૂચ, નાશ કરી દઈશ. એટલે જે કંઈ પણ પાપ કર્યા હોય એની ચિંતા કર્યા વગર તું મારી શરણે આવી જા. હું તારો ઉદ્ધાર કરી દઈશ. ડરીશ નહીં. મા સૂચ, ચિંતા કરીશ નહીં. જયારે દ્રૌપદીજીએ જયારે બધાને એમને બોલ નાખ્યા, કોઈએ હેલ્પ ના કરી, અને પછી છેલ્લે ગોવિંદા ગોવિંદા, અને ભગવાને આવીને તરત જ ચીર પૂર્યા છે. રાઈટ? અને ભગવાન કહે છે આજીવન મારા કાનમાં, હું એનો આજીવન ઋણી છું દ્રૌપદીનું. કારણ કે મારા કાનમાં હજી પણ એક બોલ ગુંજે છે એના, ગોવિંદા ગોવિંદા. એટલે ભગવાન જે છે
પ્રેમના ભૂખ્યા છે. અહીંયા આગળ અર્જુનને પણ એ રીતે આશીર્વાદ આપ્યા છે. પછી ગજેન્દ્ર ત્યારે મૃત્યુનું અંતિમ જ્યારે સમય કે આટલા હજારો વર્ષોની ફાઇટ ચાલતી હતી, એ કઈ ફાઇટ જે હતી એ કઈ આપણા અહીંયા આગળ નથી પૃથ્વી ઉપરની. હી વોઝ અ કિંગ ઇન હિઝ પાસ્ટ લાઈફ, રાઈટ? જૂના પૂર્વજન્મમાં રાજા હતો ને પછી દેવલોકોમાં હાથી તરીકે જન્મ્યો હતો. અને એને જયારે લાગ્યું કે હવે મૃત્યુ નજીક છે ત્યારે સરસ સ્તુતિ કરે છે, ભગવાન આવે છે, રાઈટ? સો બધાના માટે ભગવાન આવે છે. ભગવાન આપણને ઉદ્ધાર કરવા માટે તૈયાર છે. પછી આગળ જસ્ટ ય ઇદમ પરમમ ગુહ્યમ મદ્ભક્તે સ્વવિધાસ્યતિ ભક્તિમ મયી પરામ કૃત્વા મામે વૈશ્યત્ય સંશય. અને જો આ એક ઇમ્પોર્ટન્ટ, બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, પ્લીઝ નોટ. ભગવાન કહે છે કે મારું આ જે જ્ઞાન છે, એ જ્ઞાન જે છે એ બીજાને જે બતાવે છે એ મારી શુદ્ધ ભક્તિને પામે છે. અને અંતે તે મારી પાસે પાછો આવશે એ લેશ માત્રને શંકાને સ્થાન નથી. એટલે ભગવદ્ ગીતાનું જ્ઞાન બીજાને આપવામાં જો આપણે થોડુંક પણ કંઈ કરી શકીએ, મારા ઓળખીતા, મારા ફ્રેન્ડ્સ, ઓર ના ઓળખતા હોય એવા લોકોને પણ, મે બી બાય ડુઈંગ સમ પબ્લિસિટી, સમ એડવર્ટાઇઝમેન્ટ, તો ભગવાન કહે છે કે શું કરે છે કે એ ચોક્કસ મારી શુદ્ધ ભક્તિને પ્રાપ્ત કરે છે. આમ શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરવી કેટલી અઘરી છે, રાઈટ? બહુ ડિફિકલ્ટ છે. પણ ખાલી આ ભગવદ્ ગીતાનું જ્ઞાન ફેલાવીએ આપણે તો ભગવાન એને ગેરંટી આપી દે છે કે તને મળી જશે ભાઈ શુદ્ધ ભક્તિ, રાઈટ? અને એ ચોક્કસ મારી પાસે પાછો આવશે, એમાં કોઈ ડાઉટ નથી. મામે વૈશ્યત્ય સંશય. તમને લાગે કે આટલા બધા 100 થી વધારે શિક્ષકો રોજ જે ક્લાસ લે છે, રાઈટ? ચિલ્ડ્રનના ક્લાસમાં તો ઘણીવાર એકી સંખ્યામાં પાર્ટિસિપન્ટ હોય, એકી સંખ્યામાં 5 કે 7 હોય, છતાં તમે જુઓ ડિટર્મિનેશનથી આપણે ગુજરાતીમાં ચિલ્ડ્રનનું પાર્ટિસિપેશન ઓછું આવે છે. સ્ટીલ since June 2021 I am seeing so dedicated, committed. કલ્પના માતાજી છે, હેમા માતાજી છે, અત્યારે નૈના માતાજી કરી રહ્યા છે. સો ડેડિકેટેડ. કેમ? તો ભગવાન, એમને ખબર છે કે મારો જે જ્ઞાન છે એ તો કૃષ્ણજીએ પોતે કન્ફર્મ કરી દીધો છે. ભગવદ્ ગીતાના જ્ઞાન માટે કરશો તો મારી ભક્તિ પામશો. એટલે તમને બધાને અનુરોધ છે કે ભગવદ્ ગીતાનું મેરેથોન ચાલે છે, ભગવદ્ ગીતા ડિસ્ટ્રીબ્યુશન કરો. તમે બધા ભગવદ્ ગીતાના નેક્સ્ટ બેચ માટે તમે કોઈને રજીસ્ટ્રેશન કરાવી શકો તો ભગવાને કીધું છે મારી શુદ્ધ ભક્તિને પામશો, રાઈટ? તમે આ માર્ગમાં જે કંઈ પણ કરો એ બધું જ ભગવાનને અત્યંત પ્રિય છે, રાઈટ? શ્રીલા પ્રભુપાદે વિદેશમાં જઈને આટલું બધું સુખમ, જેને કહેવાય કે જોખમ ઉઠાવ્યું. આગળ જુઓ બીજું એક સ્ટેટમેન્ટ, અનધર સ્ટેટમેન્ટ, ન ચ તત્સ્વાન મનુષ્યેષુ કશ્ચિન મે પ્રિય કુત્તમ ભવિતા ન ચ મે તસ્માદ અન્ય પ્રિયતરો ભુવિ. ઓ માય ગોડ, શું સ્ટેટમેન્ટ છે ભગવાન! જબરજસ્ત સ્ટેટમેન્ટ છે. આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી વધારે પ્રિય થશે પણ નહીં, કે જે મારા જ્ઞાનનું, ભગવદ્ ગીતાના જ્ઞાનનું વિતરણ કરવામાં જે પ્રયત્ન કરશે એનાથી વધારે કોઈ પ્રિય થશે જ નહીં. એટલે કોઈ માણસ એકલો બેસીને ખૂણામાં કે એકલો સાધના કરી લે કે હું એકલો સાધના કરીશ, હું એકલો ભગવાન પાસે પહોંચી જાઉં. ઓલ રાઈટ, સારું છે, બીજા બધા જે નથી કરતા એના કરતા સારું છે, પણ ભગવાનને તો એનાથી પણ વધારે પ્રિય કોણ છે કે જે વ્યક્તિ જોખમ લઈને, જોખમ લેવું કહેવાય ને. ઘણી વાર તો મારી ક્રેડિટ આપેલો સામાવાળો શું કહેશે કે આ કયા જમાનામાં જીવો છો યાર, તમે ભગવદ્ ગીતાની વાત કરો છો, રાઈટ? હેરી પોટર લઈ આવો તમે પુસ્તક. આપણે હેરી પોટર પ્રત્યે કશું એવું નથી, અણગમો નથી, પણ એવું કહેવા વાળા મળે એટલે હંમેશા પેલા ગભરાય, અરે યાર કે એવું કહેવાતું હશે કે ગીતાનો ક્લાસ કરો, એવું કહેવાય કે આ ભગવદ્ ગીતા તમે લો. પણ કેમ કહેવાય? કેમ આટલા બધા લોકો રિસ્ક ઉઠાઈ રહ્યા છે? આ 2 શ્લોકના કારણે, 68મું ને 69મું, રાઈટ? કેમ 550 વોલેન્ટિયર અત્યારે પડદા પાછળ કામ કરી રહ્યા છે? કારણ કે એમને ખબર છે મારો ગેન છે ઇમન્સ છે, રિસ્ક તો આટલું જ છે. ઠીક છે, કોઈ એવું લાગશે કે ભાઈ આ તો કેવું માણસ છે, સમજે આવે, પણ જો એ આવી ગયો અને જો એને ખરેખર ભગવાનના ભક્તિનો એને રસ લાગ્યો અને જો ખરેખર એ ભગવાનના તરફ આગળ વધ્યો તો મારી ટિકિટ પાકી છે. આમાં એક ઉદાહરણ પેલું ધ્રુવ મહારાજનું છે. ધ્રુવ મહારાજના માતાશ્રી હતા, એ યજ્ઞ, દાન, તપ કશું નતા કરતા, બરાબર? એમને ખાલી એક જ આંગણે સીધવાનું કામ કર્યું. એમને ધ્રુવ મહારાજને શું કીધું કે બેટા કોઈનાથી કશું થાય એવું નથી, તું મારા પેટે જન્મ્યો છે એટલે તું બહુ જ, જેને કહેવાય ને કે અનફોર્ચ્યુનેટ છે, પણ તું ભગવાન પાસે જા, ભગવાનનું નામ લે, કદાચ કંઈક રસ્તો નીકળે. અને પછી ધ્રુવ મહારાજને લેવા માટે જયારે છેલ્લે વિમાન આવે છે, 36,000 વર્ષનું રાજ્ય ભોગવ્યા પછી જયારે તપ કરી રહ્યા હોય છે હરિદ્વારથી આગળ જે જગ્યા છે, ઋષિકેશથી આગળ, નારાયણ પર્વત આગળ, તો ત્યારે એમને જયારે લેવા માટે વિમાન આવે છે ત્યારે એ કહે છે કે ઓકે, નહીં, મારો ઉદ્ધાર, મને આ રસ્તો કોને બતાવ્યો? મારી માતાએ બતાવ્યો. તો કે મારી માતાને પણ જોડે લેવું જોઈએ. અને વિષ્ણુદૂત તો શું કહે છે? તમારે કહેવાની જરૂર જ નથી, પ્રભુ ઓલરેડી એમના માટે સેપરેટ વિમાન જઈ રહ્યું છે, રાઈટ? શું કર્યું હતું એમને? જસ્ટ આંગળી ચીધી હતી,
કે બેટા આ માર્ગ પર જા, રાઈટ? એવી રીતે આપણે શું કરવાનું છે? આપણે જો આ આંગળી ચીધવામાં મહેનત કરશું, કંઈક વોલેન્ટિયર સેવા, કંઈક ટીચિંગ સેવા, પ્રીચિંગ સેવા, રાઈટ? બધા જે જૂના આપણા અહીંયા આગળ છે આગળની બેચોના, એમને વિનંતી છે ધીરે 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 આ જ્ઞાન વેચવાની જે સેવા છે એમાં પણ તમે આગળ વધો. ભગવાનને બહુ જ પ્રિય છે. ભગવાન કે એનાથી વધારે વધારે કોઈ પ્રિય જ નથી, રાઈટ? નો બડી. તમારામાંથી જેને પણ ટીચિંગની ઈચ્છા હોય તો લેવલ 1 લેવલ 2 કરીને તમે આગળ આવો, કારણ કે આપણે આ ક્લાસ છે ને દિવસે દિવસે વધારવાના છે. આપણા વર્ગો વધતા જાય છે. પ્રભુએ પહેલા એડલ્ટ્સના કર્યા હતા, પછી કિડ્સના કર્યા, હવે યુવાના ચાલુ થઈ ગયા છે. લેંગ્વેજ પહેલા ઓનલી વી સ્ટાર્ટેડ વિથ ઇંગ્લિશ, પછી ઇંગ્લિશથી હિન્દી ચાલુ કરી, તો એમ કહો બીજી ભાષા ચાલુ કરવાની છે. કેટલું ટ્રાન્સલેશન ને કેટલા શિક્ષકો જોઈએ, મગજ મારીને એની ક્વિઝ ટ્રાન્સલેટ કરો ને કેટલું બધું. પણ એ બી થયું આજે 12 ભાષામાં થઈ ગયા, રાઈટ? એટલે જેને પણ ઈચ્છા હોય પ્લીઝ કમ ફોરવર્ડ. પ્રભુ ધીરે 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 તમે લેવલમાં આગળ આવો, તમારી જપ વધતા જાય અને તમે બરાબર રીડિંગ થઈ જાય. તમે અગેન યુ કેન ટેક ક્લાસ, અને કેમ ક્લાસ લેવાનો? બીજાને પ્રભાવિત કરવા ના. આપણે આપણી લાયકાત જ નથી, મારી લાયકાત જ નથી, પણ ભગવાનને ગમે છે. આવી ભગવાને કીધું છે કે આવો માણસ મને સૌથી પ્રિય છે. હું થોડો ટ્રાય તો કરું કે થોડો કદાચ પ્રિય થઈ જાઉં તો કામ થઈ જાય, રાઈટ? સો વી મસ્ટ એટેમ્પ્ટ. અધ્યક્ષતે ચયમ ઇમમ ધર્મ્યમ સંવાદમાવયો જ્ઞાન યજ્ઞેન તેનાહ વિષ્ટમ સ્યામિતિ મેમતિ. હું જાહેર કરું છું. જુઓ, 18 દિવસ આપણે કર્યું ને, એ શું કર્યું એ ભગવાન કહે છે. હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. આપણે 18 દિવસથી આપણી બુદ્ધિથી ભગવાનની પૂજા કરી, બુદ્ધિથી યજ્ઞ કર્યો. એટલે હરિ બોલ, આપણા બધાને ભગવાન જે છે કોમ્પ્લિમેન્ટ આપે છે કે યસ, આપણે 18 કલાક ભગવાનની બુદ્ધિથી પૂજા કરી છે. શ્રદ્ધાવાન અને સુયશ્ચ સુનુયાદપી યો નર સો અપી મુક્ત શુભાન લોકાન પ્રાપ્તું યાદ પુણ્ય કર્મણામ. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક અને ઈર્ષાથી રહિત થઈને આ સાંભળે છે તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે. કેન યુ ઇમેજિન? શું કામ દર 11 બધા 700 શ્લોકો સાંભળવા બેસે છે? 3 કલાક બેકેટ હોય તો પણ લલિત કુમાર, રાઈટ? સો મેની પીપલ. કારણ કે આપણે જો શ્રદ્ધાપૂર્વક દેશ રહિત સાંભળવાનો પ્રયત્ન કરીએ તો પાપમાંથી મુક્ત થઈએ, અને એવા શુભ લોકોને પ્રાપ્ત થાય છે જ્યાં પુણ્યાત્માઓ નિવાસ કરે છે. એટલે વી નીડ નોટ ટુ કમ બેક અગેન. નષ્ટો મોહ. હવે અર્જુન બોલે છે, જો શિક્ષકે કીધું તારે કરવું એમ કર, અને હવે શિષ્ય કહી દે છે કે પ્રભુ નષ્ટો મોહમ સ્મૃતિ લબ્ધ્વા તત્પ્રસાદાન મયા અચ્યુત. પહેલા અધ્યાયમાં પણ જયારે રથ લઈ જવાનું હોય છે ત્યારે પણ અર્જુન ભગવાનને અચ્યુત કહીને બોલાવે છે, અને હવે આ છેલ્લા અધ્યાયમાં પણ ભગવાનને અચ્યુત કહીને બોલાવે છે. અચ્યુત એટલે શું? હરે કૃષ્ણ. પરેશ કુમાર પ્રભુ છે. હરે કૃષ્ણ. 1 2 3 4 5. યસ, રશ્મિ માતાજી, તમે અનમ્યુટ કર્યું છે, બોલો. જે ચલાયમાન થતા નથી. હરી બોલ, ચલાયમાન થતા નથી. યસ, પરફેક્ટ. અને ભગવાનના થેન્ક યુ વેરી મચ માતાજી. ભગવાન અચ્યુત છે, મતલબ ભગવાન ભક્તના કામમાં આવવા માટે એમની ઓપન ગેરંટી છે કે હું આવી જઈશ, ટાઈમથી પહેલા આવી જઈશ એમ. ધીસ ઇઝ ઓપન ગેરંટી. અચ્યુત. જ્યારે દ્રૌપદીજીને જરૂર હતી તો આવીને ઉભા રહ્યા, રાઈટ? જ્યારે નરસિંહ મહેતાને જરૂર હતી આવીને ઉભા રહ્યા છે. મીરાબાઈને જ્યારે ઝેરનો પ્યાલો આપવામાં આવે છે ત્યારે આવીને ઉભા રહ્યા. અચ્યુત, ડગતા નથી એમના કામમાંથી. અને સ્થિતોસ્મિ ગત સંદેહ કરિષ્ય વચનમ તવ. છેલ્લું સ્ટેટમેન્ટ એમનું બહુ જોરદાર છે. કરિષ્ય વચનમ તવ. ભગવાન તમે કહો છો ને એમ કરીશ, એઝ ઇટ ઇઝ કરીશ. આપણે તો શું કરીએ, ભગવાન તમે આ કીધું ને આ મને જરા અનુકૂળ નથી આવતું, આ બાજુનું થોડાક શબ્દો અનુકૂળ આવે છે, એવું નહીં. એઝ ઇટ ઇઝ. પ્રભુપાદે કેમ લખ્યું છે ભગવદ્ ગીતાનું નામ યથારૂપ, એઝ ઇટ ઇઝ. ઇંગ્લિશમાં એનું મિનિંગ પણ એવો થાય છે, ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ. અર્જુન પણ શું કહે છે? કરિષ્યે વચનમ તવ. આઈ વિલ ડુ એઝ ઇટ ઇઝ વોટ યુ સે. તમે જેમ કહો છો એમ જ કરીશ, રાઈટ? નષ્ટો મોહમ. મારો મોહ જે છે નષ્ટ થઈ ગયો. સ્મૃતિ લબ્ધ્વા, એટલે મને જ્ઞાન મળી ગયું, મને મારી સાચી પરિસ્થિતિનું મેમરી આવી ગઈ. કેવી રીતે આવી ગઈ? પણ પ્રસાદાન મયા અચ્યુત. આપણે કોઈ દિવસ આવી રીતે ભગવાનને થેન્ક યુ કીધું છે? આપણે આ શીખવું જોઈએ અર્જુન પાસેથી. ગ્રેટફુલનેસ. ક્યારેક આપણને ક્યારેક નહીં, રોજે એટલું બધું ઘણું બધું મારા જીવનમાં થતું હોય, મારે હંમેશા વિચારવું જોઈએ કે ભગવાનનો પ્રસાદ મળ્યો, રાઈટ? આજે તમે 18 દિવસ પૂરા કર્યા, તમે બધા રિયલી મોટો પ્રસાદ આપણને બધાને મળે છે, રાઈટ? હું પોતાને મારી જાતને ભાગ્યવાન સમજુ છું કે 18 દિવસનો ભગવાને મને પ્રસાદ આપ્યો. એમના પ્રસાદ વગર તો શક્ય જ નથી. આગળ પણ આપણે જોઈ શકીએ. એટલે જીવનમાં જે કંઈ પણ નાની નાની ઘટના બને ને, રોજ જે પેલી એક થેન્ક યુ નોટ કે ચમત્કારની ડાયરી, મેં તમને કીધું હતું ને, એક માતાજીએ મને શીખવાડી બહુ સરસ, ચમત્કારની ડાયરી રાખવાની. ઓહો, આજે આવું થઈ ગયું મારા જીવનમાં, રાઈટ? અને કેવી રીતે થયું? તત્પ્રસાદાન.
તો 45 મિનિટમાં ભગવાને 700 શ્લોકોની ગીતા કહી દીધી છે અને અર્જુન નક્કી કરે છે કે હવે મારે ભાગવું નથી, મારે યુદ્ધ કરવું છે. અને સંજય જે છે ભગવાનના ભક્ત છે, બહુ સરસ વર્ણન કરે છે છેલ્લા શ્લોકોમાં કે મેં કૃષ્ણ અને અર્જુનનો વચ્ચેનો સંવાદ સાંભળ્યો, એટલો અદ્ભુત સંવાદ છે કે મારા શરીરના રૂવાડા ઉભા થઈ ગયા છે, રાઈટ, રોમાંચ થઈ ગયો છે. અને પછી પોતાના ગુરુને યાદ કરે છે. જુઓ, થેન્ક યુ અગેન, ગ્રેટફુલનેસની જે આ વિધિ છે ને એ બહુ જ પાવરફુલ છે. અર્જુને કીધું ત્વત પ્રસાદાન, તમારા પ્રસાદથી, તમારી કૃપાથી. પહેલા અર્જુને ગુરુ બનાવ્યા હતા, રાઈટ, ભગવાન બીજા અધ્યાયના 7મા શ્લોકમાં. અને અહીંયા આગળ કીધું કે તમારા પ્રસાદથી મારો મને આ નષ્ટો મોહમ સ્મૃતિ લપવા. અને હવે અર્જુન જેવી રીતે ગુરુને થેન્ક યુ કીધું, એવું સંજયજી પોતાના ગુરુને થેન્ક યુ કહી રહ્યા છે, રાઈટ. કોની કૃપાથી? વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુરુએ સંવાદ સાંભળ્યો. કેમ વ્યાસદેવની કૃપાથી? કારણ કે એ તો હસ્તિનાપુરમાં બેઠા હતા. જો દિવ્ય દ્રષ્ટિ વ્યાસજીએ ના આપી હોત તો એમને આ ભગવદ્ ગીતા સાંભળવા ના મળી હોત, રાઈટ. એટલે વ્યાસદેવની કૃપાથી મેં આ પરમ ગુહ્ય સંવાદ, પરમ ગુહ્ય એટલે ટોપ સિક્રેટ, આપણે જે અહીંયા આગળ 30-40 જણા ભેગા થયા છીએ, એ બધા જે છે, જે આપણે પાન કર્યું છે, શું છે? ટોપ સિક્રેટ છે, સ્પિરિચ્યુઆલિટીનું ટોપ સિક્રેટ, રાઈટ. કે આ જે સિક્રેટ જે છે એ મને સાંભળવામાં મળ્યું. અને કોના? સાક્ષાત યોગેશ્વર શ્રી કૃષ્ણના મુખેથી સાંભળવામાં મળ્યું. હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું ત્યારે પ્રતિક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. વાવ, કેટલી એની ગ્રેટફુલનેસ છે. તમે જુઓ, આભાર પ્રગટ કરે છે. જેમ જેમ હું એને વિચારું છું ને એમ એમ મને શું થાય છે? હર્ષ વિભોર થઈ જાઉં છું. દેટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે પણ જીવનમાં જ્યારે પણ ભગવદ્ ગીતાને વિચારીએ ત્યારે એકદમ આભાર પ્રગટ થવો જોઈએ. વાહ ભગવાન, તમે મારા માટે આ પ્રેમપત્ર મૂકી ગયા છો અને એનાથી મને આખા જીવનનું મેન્યુઅલ મળી ગયું છે, રાઈટ. અને આ દિશા મને પકડવાની તમે આપી છે. તો આ રીતે 78મા શ્લોકમાં ફાઇનલ જજમેન્ટ આપી દે છે. જુઓ, આ ખુદ સંજયે જજમેન્ટ આપી દીધું કે યુદ્ધનું શું રિઝલ્ટ આવવાનું છે. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રીર્વિજયો ભૂતિર ધ્રુવા નીતિર્મતિર્મમ. જ્યાં આગળ યોગેશ્વર શ્રી કૃષ્ણ છે, જ્યાં પાર્થ ધનુર્ધર છે, અને ત્યાં શું છે? શ્રી એટલે લક્ષ્મી, વિજય એટલે સક્સેસ, અને ભૂતિર ધ્રુવા નીતિર્મતિર્મમ એટલે ત્યાં જ નીતિનો સાક્ષાત જે છે, સાચી નીતિ જે છે એ ત્યાં જ વાસ છે, એવો મને ચોક્કસ વિશ્વાસ છે. ડિસિઝન આપી દીધું. સંજય કહી દીધું કે ધૃતરાષ્ટ્રજી, દુર્યોધન ટીમ ઇઝ આઉટ, રાઈટ. અર્જુન અને જ્યાં આગળ શ્રી કૃષ્ણજી છે ત્યાં જ વિજય, સંપત્તિ, નીતિ ત્યાં જ છે, એવું સ્ટેટમેન્ટ આપી દીધું. આ સાથે ભગવદ્ ગીતા અહીંયા પૂર્ણ થાય છે. અને આમાં આપણે મેઇન પાર્ટ શું લેવાનો છે? અર્જુનની સાથે શ્રી કૃષ્ણજી હતા તો અર્જુન જીતી ગયો. મારે મારા જીવનમાં જીતવું હોય તો શું કરવું પડશે? શ્રી કૃષ્ણજીને જો આપણે સાથે રાખશું તો ચોક્કસ આપણે જીવન જીતી જઈશું. વી વિલ બી સક્સેસફુલી કમિંગ આઉટ ઓફ અવર લાઈફ. આપણે જીવનમાંથી એને કહેવાય કે વિથ ફ્લાઇંગ કલર્સ આપણે એમાંથી બહાર આવી શકીએ, રાઈટ. અને ક્યારેય આપણે ભાગવાનું નથી જીવનમાં. મોટો પોઈન્ટ છે. ભગવાને અર્જુનને ભાગવા નથી દીધો. 700 શ્લોકોની આપલે ચાલી છે, રાઈટ. અને ભગવાને અર્જુનને કીધું છે નો, યુ હેવ ટુ ફાઇટ, રાઈટ. વારે વારે જે અધ્યાય પૂરો થાય કે ઉત્તિષ્ઠ અને યુદ્ધ કર, ઉભો થા અને યુદ્ધ કર, ઉભો થા અને યુદ્ધ કર. આપણે પણ જીવન છોડવાનું નથી ક્યારેય. ક્યારેય એવું નહીં વિચારવાનું કે આ પરિસ્થિતિમાંથી ભાગી જઈએ તો રસ્તો નહીં કરશું. ના, વી હેવ ટુ ફાઇટ, રાઈટ. અને આપણે ફાઇટ કરશું તો આપણે જીતી જશું. ભગવદ્ ગીતાના મહત્વના સંદેશ શું છે? આપણે આત્મા છીએ, શરીર નથી. બહુ ઇમ્પોર્ટન્ટ છે. શ્રી કૃષ્ણજી છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, ભગવાન છે, રાઈટ. અને પૂર્ણતા પ્રાપ્ત કરવી હોય, ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો સેવા જે છે, ભક્તિમય સેવા, ભગવાનને ભોગ લગાવો, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો, તો એ બે કરવાથી આપણે એમને પ્રાપ્ત કરી શકીએ છીએ. આ જૂનું છે, પોસ્ટર બાકીના છે, પણ શ્રદ્ધાવાન સેરેમની થશે રવિવારે. તો જે કોઈ પણ લેવલ 2 ભરશે અને એમાં ભાગ લેવાનો મોકો મળશે. અદ્ભુત પ્રસંગ છે. શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં પુષ્પાર્પણ કરવામાં આવે, તમારા નામ બધાને એનાઉન્સ કરીને, અને નામનિષ્ઠા પ્રભુના આશીર્વાદ સાથે જીવનમાં એક નવું ડગલું, એક નવું પ્રકરણ ખોલવાની, એક નવું જીવન જીવવાની શરૂઆત થાય. જ્યારે આપણે એક નિયમ લઈએ કે ના, હું જીવનમાં એક માળા કરીશ અને ભગવાનની ભક્તિમાં આગળ વધીશ. તો તમારા બધાને હૃદયપૂર્વક હું આમંત્રણ આપું છું. પ્લીઝ કમ, પ્લીઝ રજીસ્ટર ફોર લેવલ 2 અને જોઈન શ્રદ્ધાવાન. પછી એમાં આગળ બીજા જે પોઈન્ટ છે કે લાઈક લેવલ 2માં શું શું શીખવાડવામાં આવશે. તો લેવલ 2માં પણ આપણે ડિટેલમાં એક અઠવાડિયામાં એક જ ચેપ્ટર શીખીશું. તો દેટ વિલ બી વેરી ડિટેલ વન. નેક્સ્ટ બેચ છે. નેક્સ્ટ બેચમાં તમે તમારા બીજા બધા સંબંધીઓને જ્ઞાત કરી શકો છો. અને મંદિરના પ્રોગ્રામો ચાલે છે.
શક્ય હોય ને તો એમાં જરૂર જોડાવો. સવારે 4:30 મંગલા આરતી, ઓ માય ગોડ, અદ્ભુત સવારના બ્રહ્મ મુહૂર્તમાં, તો યુ કેન જોઈન દેટ. પછી બીજા બધા પ્રોગ્રામ છે. 8 વાગે ભાગવતમનો ક્લાસ હોય છે. પ્રભુજી પોતે ઇંગ્લિશમાં રહે છે અને હિન્દીમાં પણ અલગથી એમના પિતાશ્રી લેતા હોય છે, રાઈટ. અને સો મેની, આઈ મીન, એમાં પ્રસંગો ચાલતા રહે છે. આજે સરસ પુષ્પાંજલિનો કાર્યક્રમ હતો ભક્તિ સિદ્ધાંત સરસ્વતીના તિરોભાવ દિવસ નિમિત્તે. આ માયાપુર યાત્રા લાસ્ટ ટાઈમ એનાઉન્સ થઈ હતી. ધીસ ટાઈમ ઓલ્સો વી હેવ નોટ ફોર્મલી અનાઉન્સ, પણ મોર દેન 100 people have booked the tickets. Mostly it will be announced એવું મને લાગે છે. આઈ એમ પ્રેઇંગ ફોર ધેટ. વૃંદાવનની યાત્રા 24 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધીની છે. સો યુ કેન બુક યોર ટિકિટ્સ અને ગ્રુપમાં અપડેટ કરતા રહીશું. સો રિમેન ઇન ગ્રુપ, રાઈટ. સો ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ. ચેન્ટ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે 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 રામ હરે રામ હરે હરે. ચાર દિવસના અધ્યાયની પૂર્ણતા માટે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે હું વિનંતી કરું છું કે આપણે વોલેન્ટિયર સર્વિસ ચાલે છે ને, તમને બધાને વિનંતી છે કે તમે કરી શકો છો, જેને પણ રસ હોય, જેવી પ્રકારની સેવા હોય એમાં. તો આરતી માતાજી અને પાઠ અને શોર્ટમાં આઈ વુડ રિક્વેસ્ટ હરે કૃષ્ણ. યસ, ઓવર ટુ યુ પાર્થ પ્રભુ. હરે કૃષ્ણ. ઘણી બધી જગ્યાએથી અવાજ આવે છે, થોડોક મ્યુટ કરી નાખો છો. એક રિક્વેસ્ટ છે બધાને, આજે થોડાક રોકાજો. અમુક લોકોએ ઇનબોક્સમાં કહ્યું હતું કે આટલું સરસ ગીતાનું જ્ઞાન આપણને જ્યાંથી મળ્યું ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ તરફથી, તો છેલ્લે અમારે આજે એમને બીજું તો શું કરી શકીએ પણ થેન્ક યુ કહેવું છે. તો રિક્વેસ્ટ છે કે જે કોઈ પણ પર્સનલી થેન્ક યુ કહેવા માંગતા હોય અથવા તો પોતાનો મેસેજ શેર કરવા માંગતા હોય, આપણે બધાને મોકો આપશું, તો થોડાક છેલ્લે સુધી રોકાજો. વોલન્ટિયર સર્વિસીસની બહુ અલગ અલગ હોય છે. ઘણા લોકોએ પોતે ઇન્ટરેસ્ટ પણ દાખવ્યો છે. ભક્તિ વૃક્ષના ગ્રુપમાં પણ પ્રભુજી લગભગ 50 થી 60 લોકો જોડાઈ ગયા છે આપણા નવા ભક્તિ વૃક્ષ ગ્રુપ. એટલે આઈ થિંક એમાં પણ સારી એક્ટિવિટી થઈ શકે છે. આજે સવારે નામાનિષ્ઠ દાસ પ્રભુનો ક્લાસ મેં એટેન્ડ કર્યો, 18th નું છે, એમાં પણ પેલું હતું. એ લોકો શું યુટ્યુબ ઉપર પેલું સ્ટ્રીમ કરતા હોય છે લાઈવ. તો એવું લાગે આજે આપણે